હરે કૃષ્ણ. પહેલા 6 અધ્યાયને શું કહેશો, પછીના વચ્ચેના 6 અધ્યાયને શું કહેશો, અને છેલ્લા 6 અધ્યાયને શું કહેશો? કોણ જણાવશે? પહેલા 6 અધ્યાય જ્ઞાન કહેવાય છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કોણ કૃષ્ણ. બોલે છે? પહેલા 6 અધ્યાયને જ્ઞાન કહેવાય છે, પછી 7 થી 12 છે તો ભક્તિ કહેવાય. હરે કૃષ્ણ. યસ, પહેલા 6 અધ્યાય છે અને કર્મયોગ કહેવાય છે. કર્મયોગ દ્વારા ભક્તિ. વચ્ચેના 6 અધ્યાય અને શુદ્ધ ભક્તિ, અને છેલ્લા 6 અધ્યાયને પહેલા 6 અધ્યાય, વચ્ચેના 6 અધ્યાય અને છેલ્લા 6 અધ્યાય કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ. રાઈટ? સો લાઈક ધેટ. ઓકે, બહુ સરસ. આજના અધ્યાય માટે ઘણું બધું છે બીજું, પણ શરૂઆત તમને ખાસ કરીને મારે આ પૂછવાનું જે મહત્વ જે છે એ છે કે 12મા અધ્યાયને 7 થી 12મા અધ્યાયનું જે કહેવાય ને કે સાર કહેવામાં આવે છે, એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર? જેણે પણ વિડીયો ઓન સાથે માળા કરેલી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા લોકોએ કરી હતી. જયેન્દ્ર પ્રભુ ને હેતલ માતાજી, ભાવેશ પટેલ પ્રભુ, ક્ષમા માતાજી અને બધા જ લોકો જેમને, ધર્મેશ પ્રભુ અને ગુરુનાથ પ્રભુ પણ આવી ગયા છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. તો બધાને ખૂબ ખૂબ આભાર. ગુરુનાથ પ્રભુ તમને કોહોસ્ટ બનાવું છું, અને બીજા કોને કોને કોહોસ્ટ બનાવી શકાય છે મને જરા કહેજો. રવિરાજ પ્રભુ જો આવ્યા નથી કદાચ પ્રભુજી. કોણ? રવિરાજ પ્રભુ અને દીપ્તિ માતાજી. ઓકે ઓકે, એ નથી કદાચ દેખાતા પ્રભુ. વાંધો નહીં. તો આવે એટલે હું તમને જણાવીશ પ્રભુજી. જરૂર. સો આજે આપણે શરૂઆત કરીએ. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી ભાષ્યાપ્ત દેશતારિણે ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપં કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરું શ્રીયુतं પદકમलं શ્રીગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સગણ રઘુનાથાન્વિतं ધામ સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધોભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ મને આનંદ થાય છે તમારા બધાનું સ્વાગત કરતા. હરે કૃષ્ણ. બધા જ જે અહીંયા અત્યારે ઉપસ્થિત છે સર્વેનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું. આ જે જ્ઞાન યજ્ઞ છે ભગવદ્ ગીતાનું, એ જ્ઞાન યજ્ઞમાં તમારા જીવનનો બહુમૂલ્ય 1 કલાક કાઢીને તમે અહીંયા પધાર્યા છો. અને ઘણા બધા જે પાર્ટિસિપન્ટ્સ એવા પણ છે કે જે લોકો તો 7:30 શ્લોકા પઠન વખતે જ આવી ગયા હતા. તો આપ સર્વને મારા હૃદયપૂર્વકના અભિનંદન છે. કારણ કે ભગવાને ભગવદ્ ગીતામાં જ કહ્યું છે કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે. હજારોમાંથી એક જણને
જે એક જણ હોય કે જે ભગવાનના જ્ઞાન માટે સિદ્ધિ પામે, એમાં ઇન્ટરેસ્ટેડ થાય, અને એવા હજારોમાંથી એક જણ જે છે એ મને જાણી શકે છે. ફરીથી ભગવાન બીજી એક જગ્યાએ કહે છે, બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. બહુનામ જન્મનામ અંતે એટલે ઘણા બધા જન્મોમાં ઘણી બધી પ્રક્રિયાઓ, જ્ઞાનની પ્રક્રિયાઓ, કર્મની પ્રક્રિયાઓ, અષ્ટાંગ યોગની પ્રક્રિયાઓ, આ બધી પ્રક્રિયાઓમાંથી જે ફરીને આવેલું હોય અને પછી એને જ્ઞાન પ્રાપ્ત થાય એટલે જ્ઞાની બને, ત્યારે એ વ્યક્તિ જે છે જ્ઞાન વામ મામ પ્રપદ્યતે, ત્યારે મારા શરણે આવે છે, ત્યારે મારું ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવવા માટે જેને કહેવાય ને કે તલ પાપડ થાય છે. અને મનુષ્ય જીવન તો બહુ જ કિંમતી છે, બરાબર ને? બ્રહ્માંડ ભૂમિતે કોણ ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લતા બીજ. આજનો અધ્યાય પણ ભક્તિ લતા છે. અને આ જે સુંદર જે શ્લોક છે એ ચૈતન્ય ચરિતામૃતનો શ્લોક છે. અને ચૈતન્ય મહાપ્રભુ કે જે સાક્ષાત શ્રી કૃષ્ણજીનો અવતાર છે, એમને આ શબ્દો બોલેલા છે. એમને કીધેલું છે કે બ્રહ્માંડ ભ્રમિતે કોનું ભાગ્યવાન જીવ. આખા બ્રહ્માંડમાં ફરી ફરીને આપણને એમ લાગે ખાલી પૃથ્વી ઉપર જ જીવ છે. ના, એવું નથી. બ્રહ્માંડમાં અનેક ગ્રહો છે, અનેક લોક છે, એ બધાએ અનેક પ્રકારના જીવો વસે છે ત્યાં આગળ. અને એ બધે ફરીને અને 84 લાખ યોનિમાંથી પસાર થઈને કોનું ભાગ્યવાન જીવ, કોઈક ભાગ્યવાન હોય એવો જીવ. કોનું ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય. બે જણાનો આપણને આશીર્વાદ જોઈએ, બે જણાના આપણને કૃપા પ્રાપ્ત થાય. કોની? ગુરુની અને શ્રી કૃષ્ણજીની. ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લતા બીજ. ભક્તિ લતા જે છે, ભક્તિ લતા એટલે આખું ભક્તિનું જેને કહેવાય ને વેલ છે. આપણે ગોલોકાચાર્ટ જોયો હતો. ગોલોકાચાર્ટમાં ખ્યાલ છે, આપણે જે ધરાતલ છે, આપણું જે પૃથ્વી છે, ત્યાંથી લઈને એક લતા એવી છે સફેદ કલરની કે જે આખી ચીરતી ભૌતિક જગતને ચીરીને આધ્યાત્મિક જગતમાં પ્રસરે છે. અને આધ્યાત્મિક જગતના બધા લોકોમાં થઈ વૈકુંઠ, અયોધ્યા, મથુરા બધે થઈને છેલ્લે ગોલોક વૃંદાવનમાં જાય છે, બરાબર ને? તો એ ત્યાં આગળ જે જઈ શકે છે એ ભક્તિ લતા બીજ છે આખી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આજે શું કામ આપણે હરે કૃષ્ણ મહામંત્રથી ચાલુ કર્યું? એ વેલ પકડવાની છે, ભક્તિ લતા બીજ પકડવાની છે આપણે. એ બીજ છે એ બીજ આપણને કોઈ બીજ આપે તો શું કરીએ આપણે? આપણને કોઈ સરસ એમ સમજો કે આંબાનું બીજ આપે કે કોઈ સરસ તમને પ્રિય હોય એવા ઝાડનું બીજ આપે તો શું કરો? લોકરમાં મૂકી દો, લોક એન્ડ કી? ના, એને શું કરવાનું? એને આપણે સરસ આપણે ખાડો કરીએ, એમાં આપણે એને સાથે બીજા કંઈક થોડા પોષક તત્વો, ખાતર છે એ નાખીએ અને સરસ એને પાણી સિંચીએ અને થોડી મોટી થાય અને કૂંપો ફૂટે તો એની વાડ બનાવીએ જેથી કોઈ એને ખાઈ ના જાય. કેટલું સાચવવું પડે એને. આજુબાજુમાં નીંદણ ઊંઘે થોડી જગ્યાએ તો કાપી નાખીએ. આપણું પ્રિય છે અને આપણે એને સાચવવું હોય તો બધું જ કરીએ આપણે. એવી રીતે આ ભક્તિ લતા પણ એવું છે. આજના અધ્યાયનું નામ ભક્તિ યોગ અને 7 થી 12 અધ્યાયનું આ સારાંશ આ અધ્યાયમાં આપણને મળશે. અને બહુ જ આસાનીથી મળતું નથી. જો આપણા કોર્સમાં લગભગ સમજો કે 30,000 લોકોએ આ વખતે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, બરાબર? અને 30,000માંથી આપણા 8 વાગ્યાની બેચમાં કદાચ સમજો કે 600-700 લોકોએ કરાવ્યું હશે. એમાંથી ક્લાસમાં આવી શક્યા કેટલા? તમે જુઓ, પહેલા અધ્યાય વખતે ક્લાસમાં આવ્યા કદાચ સમજો 100-200-250 લોકો. કરતા આપણે ક્યાં પહોંચ્યા છીએ? સો તમે બધા જે છો અત્યારે, જે બી આપણે બધા 79 જણા છીએ, બહુ જ જેને કહેવાય ને કે સારા કર્મો કરેલા છે. કેમ? બહુનામ જન્મનામ અંતે ભગવાને પોતે કીધું. કેમ? ચૈતન્ય મહાપ્રભુ તરીકે ભગવાન આવ્યા ત્યારે પણ કીધું કે બ્રહ્માંડ ભમિતે કોનું ભાગ્યવાન છે. એટલે આ બધી જ આપણે જો ભેગું કરીએ તો આપણને ખબર પડે કે આ 12મા અધ્યાય સુધી પહોંચવું ને એ બહુ જ મોટો પ્રસાદ છે, બહુ મોટા આશીર્વાદ છે, નહીં તો મુશ્કેલ છે. તો એવો આજનો 12મો અધ્યાય છે. શ્રી જય પતાકા સ્વામી ગુરુ મહારાજના ચરણ કમળોમાં હું પ્રણામ કરું છું અને આજના અધ્યાયની આપણે શરૂઆત કરશું. આજનો અધ્યાય જે છે એ અદ્ભુત અધ્યાય છે. મારી સ્ક્રીન દેખાય છે ગુરુનાથ પ્રભુ? હા પ્રભુ, વિઝિબલ છે. વિઝિબલ છે? ઓકે. અવાજ બરાબર ક્લિયર છે? હા, ક્લિયર છે પ્રભુ.
થેન્ક યુ. શ્રી રામ શ્રી રામ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન શેષ મુનિ મન રંજનમ. અદ્ભુત ફોટો છે રાઈટ. ભક્તિયોગમાં ભગવાનને 5 ભાવે, આમ તો 12 ભાવે ભજી શકાય, 12 અલગ અલગ ભાવે, એમાં 5 મુખ્ય ભાવ. 5 મુખ્ય ભાવમાં પણ જે દાસ્ય ભાવ છે એ દાસ્ય ભાવના અધિષ્ઠાતા આજના શનિવારના દેવ આપણા પરમ પૂજ્ય હનુમાનજી મહારાજ બહુ સરસ જે છે રામજીના ચરણ કમલોમાં વિરાજેલા છે અત્યારે. સાથે સીતા મૈયા, લક્ષ્મણજી અને વાનરગણ પણ છે, ભરતજી છે. સો ભક્તિમય સેવાના 5 જે મુખ્ય ભાવ છે, આપણે વાત થઈ હતી જ્યારે ગોલોક ચાર્ટ જોયો હતો ત્યારે, શાંત ભાવ અને દાસ્ય ભાવ, આ 2 ભાવ જે છે એનાથી ભગવાનની વૈકુંઠમાં સેવા થઈ શકે છે. વૈકુંઠની થોડુંક જ ઉપર અયોધ્યા નગરી છે, આપણા જેવા ઉત્તર પ્રદેશમાં છે અયોધ્યા નગરી, એવી જ અયોધ્યા નગરી આધ્યાત્મિક જગતમાં છે. અને ત્યાં આગળ હનુમાનજીએ આ સેવા સ્વીકારેલી છે. રામજીએ કીધું કે તને હું મારું વૈકુંઠ બતાવું. હનુમાનજી કહે છે ના પ્રભુ, મને તો તમારું રામ સ્વરૂપ જ ગમે છે. અને એમને આ સેવા સ્વીકારેલી છે. અને આગળ જાઓ તો ગોલોક વૃંદાવન ધામમાં બાકીના 3 ભાવ પણ આપણે ભગવાનની સાથે કનેક્ટ થઈ શકીએ. બાકીના 3 ભાવ કયા છે? જતીન પ્રભુ બોલો, બાકીના કયા 3 ભાવે ભગવાનને ભજી શકાય? મતલબ કે જે મુખ્ય 5 ભાવમાંના બાકીના 3 ભાવ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, ટિક ટિક 5. યસ ગુરુનાથ પ્રભુ. હરે કૃષ્ણ. 1, 2, 3, 4, 5. ચાલો હવે ઓપન ટુ ઓલ. હે ને? કોણ બોલશે કે ભગવાનને જે 5 મુખ્ય ભાવે ભજી શકાય છે? હા, પૂનમ માતાજી અનમ્યુટ કર્યું છે, બોલો. હા, એક દાસ ભાવ છે, એક વાત્સલ્ય ભાવ છે, ત્રીજું છે માધુર્ય ભાવ, ચોથું છે સાંખ્ય ભાવ. સાખ્ય, હા, અને શાંત ભાવ. શાંત ભાવ, હા. હરી બોલ. હરી બોલ. માતાજી ખૂબ સરસ. સો ગોલોક વૃંદાવનમાં ભગવાનને વાત્સલ્ય, સાખ્ય અને માધુર્ય 3 ભાવે ભજી શકાય છે. અને માધુર્ય ભાવ કેવો છે? માધુર્ય ભાવમાં બાકીના બધા ભાવોનું મિશ્રણ આવી જાય છે. એમાં શાંત ભાવ પણ આવી જાય, દાસ્ય પણ આવી જાય, સાખ્ય પણ આવી જાય, વાત્સલ્ય પણ આવી જાય. તો આ બધા ભાવોથી ભગવાનને ભજી શકાય છે. વાત્સલ્ય ભાવના મૂર્તિ કોણ છે? કોણ કહેશે? કોણ વાત્સલ્ય ભાવમાં આપણે દાખલો લેવો હોય તો કોનો દાખલો લઈ શકાય? હરે કૃષ્ણ. બોલો આરતી માતાજી. બોલો આરતી માતાજી, તમે અનમ્યુટ કર્યું છે. ભગવાનને વાત્સલ્ય ભાવે કોણ સર્વશ્રેષ્ઠ ભજે છે? દીપક પ્રભુ બોલો. કોણ? સુદામા. સુદામા. હરી બોલ. સુદામા નહીં, યશોદાજી. યશોદા માતાજી. યશોદા. વાત્સલ્ય, આપણને આપણા બાળક પ્રત્યે કેવું વાત્સલ્ય હોય એવું વાત્સલ્ય, હે ને? એટલે ખૂબ ભગવાનની ભક્તિ કરે ને ભગવાનને સાચવવાની ઈચ્છા હોય તો વાત્સલ્ય રૂપે ભગવાન વાત્સલ્ય ભાવ ભજવા માટે આપણને એમના ધામમાં માતા પિતા તરીકે સ્વીકારે અને આપણે ત્યાં આગળ એમની કન્ટિન્યુઅસ સેવા કરી શકીએ. અને નંદ મહારાજને, યશોદા મૈયાને હંમેશા ડર રહેતો કે અમારા છોકરાને કોઈ રાક્ષસ ના પકડી જાય, હે હમણાં પેલું વાંદરું આવશે તો બિયાઈ જશે, એવું બધું. ઓકે, વાત્સલ્ય થઈ ગયું, દાસ્ય થઈ ગયું. શાંત ભાવમાં કોણ કોણ આવે? હાલો, તૃપ્તિ દવે માતાજી બોલો. કૃષ્ણ સુદામા. શાંત ભાવ કૃષ્ણ સુદામા સાખ્યમાં આવી ગયું. ચાલો હરી બોલ, તમે એક ભાવ કહી દીધો, સાખ્ય ભાવ. સોહિની માતાજી હરે કૃષ્ણ. તો શાંત ભાવમાં કોને કહેશું આપણે? શાંત ગુણ આમ તો જપ માળા આપણે શાંતિથી કરીએ એટલે મારા ખ્યાલથી તો આપણા જે પ્રભુપાદજી છે તેમને લઈ શકાય. થેન્ક યુ માતાજી.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ લલિત કુમાર વેદ પ્રભુ, ક્યાં છો તમે? બોલો બોલો. ટુ માંથી હમણાં આવ્યો પ્રભુજી, ટુ માં હતા ને, લેવલ 2 માં. બોલો. હવે પ્રભુજી હજુ હમણાં જ આયા. ગાય, વાછરડું, વનસ્પતિ, હા, હરી બોલ. ગાય, વાછરડું, ઓકે. વનસ્પતિ. ઝરણા. વનસ્પતિ, પર્ણ. બરોબર. બરાબર. તો આપણને એમ લાગે કે વનસ્પતિ બનવું કે ગાય બનવું એ તો બહુ નીચી કોટીની વાત કહેવાય. હા, ધરાતલ પર તમારે કોઈ પ્રાણી બનવું હોય, વનસ્પતિ બનવું હોય તો નીચી વાત છે. પણ ભગવાનના ધામમાં જો આપણે કાંઈ કરવું હોય, કાંઈ બનીએ આપણે, તો ભગવાનના ધામમાં જે વનસ્પતિ છે, જે નદી છે, એ બધા મૂર્ત મંત છે. એ બોલી શકે છે, એ જે છે પોતાનું વ્યક્ત કરી શકે છે. એનામાં બધા જ દૈવી ગુણો છે. એ તો સેવાનો આનંદ લઈ રહ્યા છે. પથ્થર પણ હોય ને ભગવાનના ધામમાં તો પણ એ જેને કહેવાય ને કે ભગવાનનો ભક્ત બને ત્યારે પથ્થર બની શકે. ભગવાન એને અઢેલીને આમ બેઠા હોય પેલા ગોપવાળો સાથે જયારે બપોરે ગાયો ચરાવવા જાય ત્યારે, તો એને પણ એ સેવા મળે છે. એટલે શાંત ભાવ થયો, શાંત આવી ગયો, દાસ્ય આવી ગયો, વાત્સલ્ય આવી ગયો, સાખ્ય પણ આવી ગયો, અને રહ્યો માધુર્ય. માધુર્ય ભાવ તો લગભગ બધાને ખબર હશે. ગોપીઓનો. ગોપીઓનો તો સર્વશ્રેષ્ઠ જેને કહેવાય ભગવાનના સૌથી મોટા ભક્તો હોય તો ગોપીઓ છે. તો એ સાથે આપણે શરૂઆત કરીએ. સ્લાઇડ નંબર 2. મારી સ્લાઇડ દેખાય છે બધાને? હા, હરે કૃષ્ણ પ્રભુજી. હા પ્રભુ. હા, ડોક્ટર દીપ્તિ પંડ્યા અને રવિરાજ પ્રભુ આવ્યા છે. ઓકે, થેન્ક યુ. સો ડોક્ટર દીપ્તિ પંડ્યા મને દેખાતા કેમ નથી? હું તમને હોસ્ટ બનાવું છું, જરા ધ્યાન રાખજો. ઓકે, હરે કૃષ્ણ. રવિરાજ પ્રભુ પણ આવ્યા છે. રવિરાજ પ્રભુ, ઓકે. સો કો હોસ્ટ, આપ બંનેને કો હોસ્ટ બનાવ્યા છે, તો કૃપા કરીને જોઈ લેજો અવાજ આવે તો અધ્યાય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. વેલકમ. હરે કૃષ્ણ. તો અધ્યાય 11 અને 12 વચ્ચે શું જોડાણ છે? દરેક અધ્યાય વચ્ચે કનેક્શન છે, એક જોડાણ છે. એ જોડાણ આપણે સમજવાનું હોય છે, રાઈટ? તમે જ્યારે ઘણા બધા આપણામાંથી ઘણા લોકો વૃંદાવન આવે છે, રાઈટ? તો એ લોકો પણ કનેક્શન લેતા હોય. અહીંથી સમજો કોઈક લોકો મથુરા જાય, મથુરાથી પછી કનેક્શન લઈને વૃંદાવન જાય, અથવા અહીંથી દિલ્હી જાય, દિલ્હીથી કનેક્શન લઈને વૃંદાવન જાય, અહીંથી આગ્રા જાય, આગ્રાથી કનેક્શન લઈને વૃંદાવન જાય. જાત જાતના કોમ્બિનેશન છે. તો 11 અને 12 અધ્યાય વચ્ચે શું કોમ્બિનેશન છે? 11મા અધ્યાયમાં ભગવાનનું અચિંત્ય સ્વરૂપ જેને કહેવાય, અમૂલ્ય અવ્યક્ત ઐશ્વર્ય જે છે, એ વિરાટ સ્વરૂપના દર્શન કર્યા છે. અને 10મા અધ્યાયમાં પણ ભગવાનની બધી વિભૂતિઓના દર્શન કર્યા છે, બરાબર? વિભૂતિઓ સાંભળી છે. અને આટલું કર્યા પછી અર્જુન જે છે એ ફરીથી ભક્તિમય સેવા વિશે સાંભળવા ઈચ્છે છે. જુઓ તમે, ભગવાનનો ભક્ત હોય ને એને એનું નિશાન ખબર હોય. ક્લાસમાં હોશિયાર છોકરો હોય ને એને ખબર હોય કે મારે ક્યાં ફોકસ કરવાનું છે. શિક્ષક હોય, શિક્ષક પૂછે કે ભાઈ આ તને સમજાઈ ગયું? તો છોકરો એમ કે આ તો સમજાઈ ગયું, પણ પેલું જે છે ને ક્રિટિકલ જે બહુ મુશ્કેલ દાખલો છે ને એ જરા ફરીથી સમજાવો. એને ખબર હોય કે આ અઘરું છે ને આ સમજી લઈશ તો ફૂલ માર્ક આવશે, રાઈટ? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા છોકરાને માર્ક કરતા પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પરીક્ષામાં પૂછાય એવું છે. આપણા જીવનની પરીક્ષામાં જે છે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શું છે? જ્ઞાન. જ્ઞાન મને યાદ આવશે મૃત્યુ સમય, કર્મ યાદ આવશે મને મૃત્યુ સમય, પણ મને ભક્તિ યાદ આવવાનો ફૂલ ચાન્સ છે. અર્જુને કીધું કે ભગવાન તમારા ઐશ્વર્યો જોઈ લીધા, જબરજસ્ત તમારું વિરાટ સ્વરૂપ જોઈ લીધું, પણ મને ભક્તિમય સેવા વિશે સંભળાવો. બીજું, અર્જુન જે છે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે છે. જુઓ, અર્જુને જ કીધું હતું કે મને વિરાટ રૂપ બતાવો. વિરાટ રૂપ જોયું, અર્જુન પણ ગભરાયો હતો. જિજ્ઞેશ પ્રભુએ સમજાવ્યું હશે. અર્જુન પણ ગભરાયો હતો ને કીધું કે પ્રભુ ચતુર્ભુજ રૂપ બતાવો. ચતુર્ભુજ રૂપ જોઈને કીધું પ્રભુ હવે છેલ્લે મને તો તમારું દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ જે છે એ જ બતાવો. મારા માટે તો એ જ પ્રિય છે. હવે અર્જુનને થયું કે મારે મારી પોઝિશન ક્લિયર કરવી જોઈએ કે 3 રૂપ જોઈ લીધા. હવે સાચું જે મેઇન જે છે વસ્તુ એ શું છે ને, હું શું છું, મને કયા સ્વરૂપ વિશે લગાવ છે અને શા માટે એ બેસ્ટ છે, એ એને
સાબિત કરવું હતું. અર્જુન કઈ વકીલ નથી, બરાબર? વકીલ હોય તો એને બધું સાબિત કરવું પડે, પણ અર્જુન ભક્ત છે અને ભક્ત બહુ જ દયાળુ હોય છે, બહુ જ દયાળુ હોય છે. એને ખબર છે કે મારા ગયા પછી 5,500 વર્ષ પછી 95 જણા રાતના 8 વાગે આવીને બેસશે અને આ જ વસ્તુ મારા જે સંવાદો છે અને કૃષ્ણજીની જે શબ્દો છે એ સાંભળશે, ત્યારે એ લોકોને ગુમરાહ થઈ જવાના ફૂલ ચાન્સ છે કે ઓહો, ભગવાનનું સ્વરૂપ, પેલું વિરાટ સ્વરૂપ જો આમ કહેવાય ને કે મોટું હોય ને એ બધાને પ્રભાવિત કરી જાય. ને આપણે તો બધા કલિયુગમાં છીએ, આપણને તો જો દિખતા હૈ વો બિકતા હૈ. સારામાં સારી વસ્તુ હોય પણ દુકાનમાં છે ને પાછળ રાખેલી હોય ને તો એ ના વેચાય. જેમાં નફો વધારે હોય ને એ દુકાનદાર આગળ રાખે. સર્વે છે માર્કેટિંગનો ને સેલ્સનો સર્વે છે. જે વેચવું હોય આગળ રાખો. દાખલા તરીકે એક્સપાયરી ડેટ નજીક આવી હોય તો એવી વસ્તુ આગળ રાખો. મોટા ભાગના ચાન્સીસ એવા છે કે એ જ વેચાશે. એ લેવા ના ગયા હોય ને તો જોવે તો એ લઈ લે. એટલે અર્જુનને ખબર છે લોકો ગુમરાહ થવાના પૂરેપૂરા ચાન્સ છે. એટલા માટે એને કહી દીધું કે તમે મને તો જબરજસ્ત વિરાટ રૂપ બતાવ્યું, દ્વિભુજ રૂપ બતાવ્યું, ચતુર્ભુજ રૂપ બતાવ્યું. અર્જુન કહે છે કે હું જે છે હું જ્ઞાની નથી. અથવા તો અર્જુન પોતે ભગવાનનો ભક્ત હતો, જબરજસ્ત એનામાં શું કહેવાય કે તપ, સાહસ, જ્ઞાન બધું જ હતું, પણ હું જ્ઞાન માર્ગ જે છે એમાં હું નથી જવા માંગતો. કારણ કે જ્ઞાની શું કરે? જ્ઞાનીને એવું લાગે કે આ બધું સંસાર જે છે એ નકામો છે, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એટલે બધું છોડીને જતો રહે. અર્જુનને બધું છોડવાનું નથી, કારણ કે ભગવાને દર વખતે કીધું છે ઊભો થા અને યુદ્ધ કર, ઊભો થા અને યુદ્ધ કર. આજે આપણા યુવાનોને, આપણા બાળકોને આપણે નાનપણથી જ શીખવાડવું જોઈએ કે ભાઈ ફાઇટિંગ સ્પિરિટની બહુ જરૂર છે. ભગવાને ગીતામાં કીધેલું છે ફાઇટિંગ સ્પિરિટ હોવો જોઈએ. એટલે અર્જુનને ખબર છે મારે કશું છોડીને જવાનું નથી. જે કામ આવ્યું છે અહીંયા લડાઈ કરવાનું એ કરવાનું છે. અને અર્જુન એવું કહે છે કે હું લડાઈ કરીશ કેના માટે? સામ્રાજ્ય લેવા માટે પૃથ્વીનું? ના, હું લડાઈ શેના માટે કરું છું? કારણ કે હું તમારો ભક્ત છું. ભક્ત શું કરે? ઓર્ડર કે ને એમ તમે તમારો ઓર્ડર છે સાહેબ, એટલે હું કામ કરું છું. હે શ્રી કૃષ્ણ, હું તમારો ભક્ત છું. એ પોઝિશન ક્લિયર કરવા માટે એ કહે છે. એક પોઝિશન, પોતાનું જે સ્થાન છે એને ક્લિયર કરવા માટે કહે છે કે મને તમારું હવે તમે મને ભક્તિમય સેવા વિશે સંભળાવો. બીજું એક અત્યંત મહત્વનો બીજો મુદ્દો શું છે? ભગવાન સાથે અર્જુન જે છે એ ભાઈબંધ તરીકે, શિષ્ય તરીકે જોડાયેલો છે. વ્યક્તિગત કોન્ટેક્ટ છે. તમારા કોન્ટેક્ટ હોય ને, કોઈ મોટા જે પહોંચેલી વ્યક્તિ સાથેના કોન્ટેક્ટ હોય, દરેક વ્યક્તિના કોઈ ના કોઈ જબરજસ્ત કોન્ટેક્ટ હોય, રાઈટ? કે આ જગ્યાએ આ કામ હોય તો હું કહું તો થઈ જાય. તેને ખબર છે કે હું વ્યક્તિગત રીતે સંકળાયેલો છું અને એને એ સાબિત કરવું હતું કે ભગવાનનું આ જબરજસ્ત જે વિશ્વરૂપ હતું કે જેનો અંતના આદિ ને મધ્ય કશું જાણી શકાય એવું નતું, એના કરતા પણ ભગવાન જે એમની સામે ઉભા હતા દ્વિભુજ સ્વરૂપ વાળા, એ એનાથી બેસ્ટ છે, ટોપ મોસ્ટ છે, શ્રેષ્ઠ છે. એ એને સાબિત કરવું હતું જેથી લોકો ભ્રમિત ના થઈ જાય. જે આ વિશ્વરૂપ છે ને એ તો બેન્ચમાર્ક કરવા માટે બતાવડાયું કે ભાઈ કાલ ઉઠીને કોઈ બી એરા ગેરા નથું ગેરા આવીને એમ ના કહે કે હું ભગવાન છું, બરાબર? તો કારણ કે જો એને આ બધું ના પૂછ્યું હોત ભક્તિમય સેવા વિશે તો લોકો જે છે હંમેશા એવું સમજે સામાન્ય, મારી દ્રષ્ટિએ આંધળી, હું જ હંમેશા જોઈને અંજાઈ જવું એવો હોઉં તો હું શું વિચારું કે આ વાંસળી લઈને ફરતા જે નાના છોકરા જેવા ભગવાન છે એના કરતા તો પેલા જબરજસ્ત જે કહેવાય શક્તિવાળા, આટલા બધા હાથવાળા, આટલા બધા મોંવાળા, વિકરાળ, જેનું આદિ અંત ના દેખાય ને એ જે વિરાટ રૂપ છે ને બેસ્ટ. બધા મોટે ભાગે આપણે તો બધા અંજાઈ જવા વાળા ને, એટલે મને તો એવું જ લાગે કે એ રૂપ સારું છે. અર્જુન ક્લિયર કરવા માંગે છે કે આ વાત સાચી નથી. શેની ઉપર ધ્યાન રાખવું જોઈએ એ કહેવા માટે અર્જુન જે છે આપણને આ અધ્યાય તરફ લઈ જાય છે. આપણે બધા જ અર્જુનના ખૂબ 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 આભારી છીએ કે જેમણે આપણને આ અધ્યાય માટે ભગવાનને પ્રેર્યા અને આપણને આ અધ્યાયનું જ્ઞાન આપ્યું. 12મા અધ્યાયનું આપણે એના ઉપર જઈએ. 12મા અધ્યાય પર એ પહેલા એક ઇમ્પોર્ટન્ટ એનાથી બીજી એક વાત છે કે 12મા અધ્યાયને આપણે કેવી રીતે જે કહીએ કે સમજી શકીએ. તો 12મો અધ્યાય જે છે એને 3 ભાગમાં વહેંચી શકાય. પહેલો ભાગ જે છે એને પહેલા 7 શ્લોકોમાં વહેંચવામાં આવે છે. એમાં ભક્તિ જે છે એ અવ્યક્તવાદ કરતા ચડિયાતી છે.
અવ્યક્તવાદ એટલે ઇમ્પર્સનાલિસ્ટ જેને કહેવાય. પછી બીજું જે છે એમાં 8 થી 12 શ્લોકમાં ભક્તિના પ્રગતિશીલ તબક્કાઓ વિશે કહેશે, અને 13 થી 20માં કે એવા ગુણો કે જે કૃષ્ણને બહુ પ્રિય છે એ વિશે આપણને અર્જુન જે છે એ જણાવશે. તો પહેલો ભાગ જે છે પહેલા 7 શ્લોકોનો એ ભાગ જોઈએ કે જેમાં ભક્તિ જે છે એ અવ્યક્તવાદ કરતા ચડિયાતી છે એ અર્જુન સાબિત કરે છે, અને ભક્તિ એ આત્મ સાક્ષાત્કારનો સૌથી સલામત અને નિશ્ચિત માર્ગ છે એ આપણને સમજાવશે. તો શરૂઆત થાય છે, અર્જુન કહે છે એવં સતત યુક્તાયે ભક્તાસ્ત્વામ પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમા. જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ માનવા? બહુ જ તમે જુઓ, દૂધ કા દૂધ, પાણી કા પાણી, આવો પ્રશ્ન છે. ભગવાન ક્લિયરલી કહો કે બ્રહ્મ, નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કે તમારી ભક્તિમય સેવા? કહી દો, તમે તમારા શબ્દોમાં કહી દો. આજથી 5000 વર્ષ પછી આવેલા આપણા જેવા આપણે જે અત્યારે બધા બેઠા છીએ એ લોકોને બહુ ક્લેરિટી રહે માઇન્ડમાં. નહીં તો આજકાલ તો શું થઈ ગયું છે કે ઘણા બધા રીતે ભગવાનની ઉપાસના થાય, ગમે તે ટાઈપના ભગવાન હોય, રાઈટ? અને ભગવાન શું છે તો કે ભગવાનને આકાર નથી, પ્રકાશ છે, આનંદ છે, શક્તિ છે, સાહસ છે, બધું એમ ભગવાન. તો એમને પૂછ્યું કે ભક્તિમય સેવા કે બ્રહ્મ? ક્લિયર કટ પૂછી લેવામાં આવ્યું છે. કારણ કે વિશ્વરૂપ જોયું, દ્વિભુત સ્વરૂપ જોયું, ચતુર્ભુજ જોયું, એટલા માટે પૂછે છે. ભગવાને 11મા અધ્યાયના 54મા શ્લોકમાં કીધું, ભક્ત્યાત્વ અનન્યા શક્ય અહમેવમ વિદો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. ખાલી ને ખાલી અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં, ભગવાનનું મૂળ રૂપ શું છે આજે અહીંયા આગળ દેખાય ને, અત્યંત સુંદર નામાનિષ્ઠ પ્રભુનું આ પ્રિય જેને કહેવાય ને કે ચિત્ર છે શ્રી કૃષ્ણજીનું, દ્વિભુજ શ્યામ સુંદર સ્વરૂપ. તો એમનું આ મૂળ સ્વરૂપ છે. ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામી. હે અર્જુન, અનન્ય ભક્તિ દ્વારા હું તારી સામે જે ઉભો છું એ જ ભક્તિથી તું મને સમજી શકે છે અને આ રહસ્યને પામી શકે છે. બાકી એને પામવું શક્ય નથી. 55મા શ્લોકમાં ભગવાને કીધું, મત કર્મ કુલ મત પરમો મત ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યશ મામેતિ પાંડવ. મત કર્મ, મારા માટે કર્મ કર. મત પરમો, મદ ભક્ત, ભક્ત શબ્દનો ઉપયોગ કર્યો છે, જ્ઞાનીનો, કર્મીનો કોઈ જ શબ્દનો ઉપયોગ કર્યો નથી. તો આને સમજવા માટે આપણે એક સરસ ઉદાહરણ છે, બહુ જ સરસ ઉદાહરણ છે, બહુ જ ધ્યાનથી સાંભળજો. હરે કૃષ્ણ, સાંભળો છો ને બધા? હરે કૃષ્ણ પ્રભુજી. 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 હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, તો જુઓ, અનમ્યુટ કરી દેજો. બહુ સરસ ઇમ્પોર્ટન્ટ આ ઘટના છે. એક માના પેટમાં 2 જોડિયા બાળકો છે, ટ્વિન્સ જોડિયા, બરાબર છે? એ 2 જોડિયા બાળકો એકબીજા સાથે વાતો કરે છે. સાંભળજો, બંનેના એક એક ડાયલોગ છે ને સાંભળવા જેવા છે. એક બાળક બીજા બાળકને કહે છે, હું જન્મવાની રાહ જોઈ શકતો નથી, મારે આપણી માતાને મળવું છે. એને ખબર છે કે મારી માં છે, બરાબર, અને એ આપણને મળશે. જ્યારે બીજો બાળક શું કહે છે, ઓ તું તો અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી ભાઈ, આ અંધારી જે દુનિયા છે ને એમાં જ આપણે જન્મ્યા ને એમાં જ આપણે મળી જઈશું, જે કંઈ મજા કરવી હોય ને અહીંયા જ કરી લો. હવે ધ્યાનથી સાંભળજો, આ જે પહેલું બાળક બોલ્યું ને કે મારે મારી માને મળવું છે, એ બાળકને આપણે કલ્પના કરવાની છે કે એવો વ્યક્તિ કે જે ભક્તિમાં શ્રદ્ધા ધરાવે છે, ભગવાન છે એમાં શ્રદ્ધા ધરાવે છે, અને ભગવાનની સેવા કરી શકાય છે, એમને મળી શકાય છે એમાં શ્રદ્ધા ધરાવે છે. બીજું બાળક જે છે એ એવું માને છે કે ભગવાન જેવું કાંઈ છે જ નહીં ભાઈ, અને મર્યા પછી શું થવાનું કાંઈ ખબર નથી, ખાઈ પીને મજા કરો, બરાબર. અને આ જે તકલીફ વાળી દુનિયા છે એ કે છે અંધારી કોટડી. અહીંયા આગળ શું છે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, 4 પ્રકારના જેને કહેવાય ને તકલીફો છે, અને
આધિ ભૌતિક, આધિ દૈવિક અને આધ્યાત્મિક 3 પ્રકારના કષ્ટ છે. એટલે છતાં એ એમ કે છે કે અહીંયા મજા કરો ને, જેટલા દિવસ મજા થઈ એટલા દિવસ કરો, પછી પાછું કંઈક કોરોના બોરોનાનું નવું વેવ આવ્યું તો પાછું હોસ્પિટલમાં જવું પડે, ત્યાં મજા નહીં થાય, એટલે અત્યારે જમીને મજા કરી લો. એટલે એવું કે છે આ બીજું બાળક. હવે જુઓ પહેલું બાળક શું છે. ના ભાઈ ના, આપણને આપણી માતા પ્રેમ કરે છે, પ્રેમનો કઈ અંત થોડો આવી શકે. એને ખબર છે, જે ભક્તો એને ખબર હોય કે ભગવાન જે છે એ મને ખૂબ પ્રેમ કરે છે. એને એકચ્યુઅલી આના માટે એક સરસ દાખલો આવે છે કે આપણને તો વિશ્વાસ દાખલા તરીકે ના બેસે, કારણ કે મારું એટલું કન્ડિશનિંગ થઈ ગયું હોય ને કે એના કારણે મને વિશ્વાસ ના બેસે. પણ આવી જ રીતે એક ભાઈ જે છે એ ચાલીને પંઢરપુર જતા હતા. મહારાષ્ટ્રમાં પંઢરપુર જે છે બહુ જ જેને કહેવાય કે ભગવાનનું મોટું ધામ છે, તો એ દર વર્ષે ચાલીને જાય. અને ભાઈ જે છે એ બહુ ઘરડા થઈ ગયા, 80-90 વર્ષના થઈ ગયા હશે, અને છતાંય શરીર આટલું નિષ્કામ તો પણ જતા હતા. અને એમને એક બીજો ગામનો છોકરો જે છે યુવાને પૂછે છે કે તમે ક્યાં ચાલ્યા? એટલે કે હું પંઢરપુર તો જઉં છું ને યાત્રામાં, એટલે આ વખતે જઉં છું ફરીથી. તો કે તમે આ બધું જાઓ છો પણ કે ભગવાન જેવું કઈ છે કે? એટલે બહુ સરસ વડીલ જવાબ આપે છે. વડીલ એવું કહે છે કે ગામમાં રાત્રે, અડધી રાત્રે જ્યારે ગામની ભાગોળે એક કૂતરું ભસે ને, એ ભસવાનો અવાજ સાંભળીને જે ગામનો જે મેઇન રસ્તો હોય એના ઉપરનું કૂતરું ભસવા મળે છે. એ મેઇન રસ્તા ઉપરનું કૂતરું ભસે છે એનો અવાજ સાંભળીને બીજા જે મોહલ્લામાં સૂતેલું કૂતરું છે ને એ પણ ભસવા મળે છે. મોહલ્લામાં સૂતેલા કૂતરાનો અવાજ સાંભળીને ઘરની બાજુમાં અથવા તો ઝાડની નીચે સૂતેલું જે બીજું કૂતરું છે એ પણ ભસવા મળે છે. દરેક કૂતરાને વિશ્વાસ છે કે જે પેલા કૂતરાએ કંઈક ભાર્યું છે ને, ચોર છે કે ગમે તે છે, એ વાત સાચી છે. જો કૂતરો કૂતરા ઉપર વિશ્વાસ કરી શકે તો જ્યારે મહાન માણસો, મહાન ભક્તો આ ધરાતલ પર આવ્યા અને એમને ભગવાને જોયા અને એ કહે છે કે ભગવાન છે, તો એક મનુષ્ય બીજા મનુષ્ય ઉપર વિશ્વાસ ના કરે? શાબ્દિક તમાચો માર્યો છે એમને. શ્રીલા પ્રભુપાદ આવ્યા અને એ કહે છે આપણને કે ભાઈ ભગવાન તમને બોલાવે છે તમારા ધામમાં પાછા. કૃષ્ણજીત આપણા માટે તલપાપડ છે, જેટલા આપણે એમના માટે છીએ એના કરતા અનેક ગણા વધારે. બરાબર. તેવી રીતે આ બાળક કહે છે કે મારી માં જે છે એ મને બહુ પ્રેમ કરે છે. જ્યારે આ બીજું બાળક શું કહે છે? અરે આ માને તે કોઈ દાડો જોઈ છે? જેવી રીતે આપણે કહીએ ને ભગવાનને જોયા જ કઈ દાડો? ભગવાનને નથી જોયા, પણ ભગવાન તો છે ને. અત્યારે ભારતમાં રાતના 8:30 થયા છે. બરાબર. હવે કોઈ એમ કે સૂર્ય ક્યાં છે? સૂર્ય જેવું કઈ છે જ નહીં. બતાવો હોય તો. ક્યાંથી બતાવો? નથી બતાવી શકાય એવું. રાહ જો થોડો ટાઈમ જવા દે, આવશે કે નહીં સૂર્ય. એવી રીતે ભગવાન જે છે હંમેશા છે. તો એવી રીતે આ બાળક કે છે કે તે કોઈ માને જોઈ છે? કોઈ માં છે નહીં. ક્યાં છે? મને બતાય, ચાલ બતાય તો. હવે જુઓ પહેલું બાળક જવાબ આપે છે કે આપણે માની અંદર છીએ, એ આપણી આસપાસ છે. બીજું બાળક શું કહે છે? મને કોઈ દેખાતું નથી ભાઈ, તું લોજિકલી સાબિત કરી આપ, તાર્કિક રીતે બતાય. મારી જે ઇન્દ્રિયો છે, આંખો છે, એનાથી દેખાડ, કાનથી સંભળાવ, તો મને ખબર પડે. પહેલું બાળક શું કહે છે? તને શું લાગે છે આપણે કેવી રીતે જીવી રહ્યા છીએ? આપણી સંભાળ કોણ લે છે? આપણને ભૂખ લાગે છે, આપણી જરૂરિયાત તો કોણ પૂરી પાડે છે? તો બીજું બાળક શું કહે છે? અરે એવું કાંઈ નથી, કોઈ પૂરું નથી પાડતું. નાળની જે કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને ખોરાક ને પાણી મળે છે. હું મારી સંભાળ રાખું છું, તું તારી સંભાળ રાખ. મહેરબાની કરીને આંખો ખોલ. આ મા બાપ ભૂલી જાય. અત્યારે આપણને કોઈ નહીં, અત્યારે તો મોટા ભાગની જનતા જે છે એને શ્રદ્ધા વિહીન કરી નાખવામાં આવી છે. જે કોઈ પણ આ પાશ્ચાત્ય સંસ્કૃતિમાંથી પસાર થયા, આપણે આ દાખલો ઘણી વાર લઈએ કે મુઘલો આવ્યા, મુઘલોએ ભારતને ચઢાઈ કરી અને બધાય મંદિરો મોટા મોટા જેટલા બી હતા બધાય તોડી નાખ્યા. એમને લાગ્યું કે મંદિરો તૂટી જશે તો આ લોકોની શ્રદ્ધા, ભક્તિ ને વિશ્વાસ ને બધું જ જે છે નાશ થઈ જશે. પણ એ લોકો તો ખોટા હતા. એ ગયા ને એનાથી ઊંચા મંદિરો નવા બંધાવી દીધા. રાઈટ. પછી અંગ્રેજો આવ્યા. અંગ્રેજો જે છે એ મુઘલો કરતા થોડું લાંબુ વિચારતા હતા. આમના મંદિરો તોડવાથી કામ નહીં ચાલે. આમની મંદિરમાં જવાની શ્રદ્ધા તોડી નાખવી પડશે. અને એમને આખો જે પાશ્ચાત્ય અભ્યાસક્રમ બનાવ્યો, એમને ખબર હતી કે આજે ભારતીય લોકો છે ખૂબ સ્વતંત્ર છે. સ્વતંત્ર કેમ છે? કારણ કે એમને એમના શાસ્ત્રોમાં, ભગવદ્ ગીતામાં એમને ભગવાનમાં શ્રદ્ધા છે. અને આ શ્રદ્ધા જ લઈ લેવી પડશે તો જ પેલા ઘેટાના
ટોળાની જેમ પછી જુઓ શહેરોમાં બધા લાખો કરોડો ભેગા થવા મળ્યા અને ક્લાસમાં બેસાડીને 100 છોકરાઓને ભણાવવા મળ્યા. આપણે કશાનું જેને કહેવાય કે એ નથી કે હા ચલો તમે વિકાસ કર્યો. વિકાસ કરો પણ સાથે સાથે આપણી જે ઓરિજિનાલિટી છે, આપણું ભારતનું જે ખરેખર ઠોસ જેને કહેવાય કે મહત્વ જે છે એ સ્પિરિચ્યુઆલિટી, આધ્યાત્મિકતા, એને કેમ ભૂલી જવાય? એ ભૂલવાડી દીધું. એટલે હવે તો મોટા ભાગના જે છે યંગસ્ટર કે તમે ગમે તેને પૂછો તો કે આપણી જે મારું જે ધ્યાન છે હું પોતે રાખું છું. ખાવાનું તો કે કુદરતી રીતે, એટલે કુદરતી રીતે પાકે છે, કુદરત જેવું તો કંઈક વસ્તુ છે, કુદરતને કોણ કંટ્રોલ કરે છે? એવું તો કઈ નહીં. એ કુદરતી રીતે ધાન પાકે છે. તમે બનાવો ને ફેક્ટરીમાં ઘઉં બનાવી આપો, હાલો ઓર્ડર આપો, 20 ક્વિન્ટલ ઘઉંનો ફેક્ટરીમાં ઓર્ડર આપો, ના બને. 40 મણ ચોખા ના બને. અચ્છા કશું ચલો વાંધો નહીં, લગભગ 2000 બોટલ લોહી બનાવી આપો, બને નથી બનતું. બે માણસો પેદા કરી આપો મશીનમાંથી, નોટ પોસિબલ ભાઈ, શક્ય જ નથી. તમને એવું લાગે છે બધું કુદરતી રીતે થાય છે, એટલે આ બીજું બાળક કે છે બધું કુદરતી રીતે થાય છે. આગળ જોઈએ. પેલું બાળક કે છે જીવન પછી બહુ પ્રકાશ છે, આપણે પગથી ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ લઈશું, જાગૃત રહીશું, ઇન્દ્રિયો વિકસિત થશે. ભાઈ બીજો કે છે આ બધું મૂર્ખાઈની વાત છે. શું ચાલવું છે? શ્વાસોશ્વાસ, મોઢાથી જમવું છે? આ બધી ખ્યાલોમાં ના રાખો. કોઈ એમ કે ને કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલે ગાડા થઈ ગયા છો કે આ શું બોલી માળા પકડીને બેસી જાવ છો કે? ફર્સ્ટ ક્લાસ વોટ્સએપ ખોલો, મોબાઈલમાં જાત જાતના મેસેજ આવે છે. કોઈની જોડે સંબંધ રાખો, 2 જણા જોડે વાત કરો. કોરોનાના આંકડા જોઈ લો, યુક્રેન ઉપર રશિયાએ ચઢાઈ કરી કે નહીં, અમેરિકાએ વચ્ચે ફાંસ મારી કે નહીં, અને એના કારણે માર્કેટ પડી ગયું કે નહીં. ઘણું બધું ઇન્ટરેસ્ટિંગ છે બહાર. આ શું વળી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અમારે ઉઠ્યા નહીં કે ચાલુ કરી દીધું, નવરા પડ્યા નહીં કે ચાલુ કરી દીધું. આ બાળક જે છે બીજો એવી જ વાતો કરે છે. આગળ હવે પહેલો બાળક કે છે ભાઈ તને સમજાવવું બહુ મુશ્કેલ છે, મને ખબર નથી તને શું કહેવું. પહેલો કે છે તું રહેવા દે યાર, તું કઈ કહીશ જ નહીં, તું સાંભળ, આ બધી છે ને આ બધી વાતોમાં તું જા નહીં. ભગવદ્ ગીતામાં કંઈક 1 કલાક કાઢે છે અને આ શું વળી માળા કરે છે. અને પેલું ખાવાનું બનાવીને પહેલા તું ટીન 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 કઈ છે તારા ભગવાને? પ્રભુપાદને એક જણે પૂછેલું કે ભાઈ તમને કઈ ભગવાન છે બતાવજો કે તમે આ શું વળી ટીન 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 મારે. પ્રભુપાદ કે બોલ ભાઈ હું તારી ઉપર વિશ્વાસ કરું કે ભગવાન ઉપર વિશ્વાસ કરું, કે ભગવાને તમને કીધું છે કે જાતે આવીને કીધું છે? હા કે લાવ ભગવદ્ ગીતા બતાડું. પત્રમ પુષ્પમ ફલમ તોયમ એ ભક્ત્યા પ્રયચ્છતિ. તો ભગવાન પોતે કહી ગયા છે કે આ 4 વસ્તુ હું લઈશ. પછી તો કે ક્યાં ઓછું થયું તમારી થાળીમાંથી? કશું ઓછું થયું કે તેને ખાધું હોય તો? પૂર્ણમદ પૂર્ણમુદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. બધું ખાશે ને તોય એટલું જ રહેશે. આપણી સમજની બહારની વાત છે. એટલે આવું છે. તો આ બાળક જે છે એના દાખલાથી આપણને ખબર પડે છે કે આપણે પણ આ કોટીમાં આવીએ છીએ. હું પણ એ પેલો બીજા બાળક જેવો છું કે જે ભગવાનના અસ્તિત્વને સ્વીકારવા માટે હું તૈયાર જ નથી. ભગવાન બોલે છે મય્યાવેશ્ય મનો એમામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્ત તમામતા. જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે. જો કેટલું સુંદર ઇસ્કોનના વિગ્રહ જે હોય ને, રાધા કૃષ્ણ હરે કૃષ્ણ, અદ્ભુતમ. સાકાર રૂપમાં મનને એકાગ્ર કરે છે અત્યંત શ્રદ્ધાપૂર્વક. જો શ્રદ્ધા શબ્દ વાપરે છે. આપણે વાત થઈ હતી કે જેનામાં શ્રદ્ધા હોય ને એ જ આ કોર્સમાં રજીસ્ટ્રેશન કરાવી શકે. રજીસ્ટ્રેશન કરાયા પછી આવી શકે એનાથી એક ડગલું આગળની શ્રદ્ધા. અને જે ભક્તિના 9 તબક્કા છે ને એમાં સૌથી પહેલો તબક્કો શ્રદ્ધા છે. તતો શ્રદ્ધા સાધુ સંગ ભજન ક્રિયા, એમાં આગળ જઈને જાય રુચિ નિષ્ઠા રુચિ ભાવ પ્રેમ સુધી જાય છેલ્લે સુધી. તો અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવા પ્રાણ રહે છે. મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. અત્યારે ઇસ્કોન બેંગલુરુ તરફથી વૃંદાવનની યાત્રા જાહેર થઈ છે. એક વિગ્રહ વૃંદાવનના. તમે ત્યાં એવું કહે છે કે થોડોક ડાયવર્ઝન છે પણ એવું કહે છે કે આખા બ્રહ્માંડના જેટલા પણ તીર્થો છે એ તીર્થોમાં જઈને ભગવાનને યજવાનું ફળ જે છે એ ખાલી વૃંદાવનની ભૂમિ ઉપર પગ મૂકવા માત્રથી મળી જાય છે, ખાલી સ્પર્શ કરવાથી. તો બહુ જ અદ્ભુત વિગ્રહ અને આ રીતે એમની પૂજા થઈ શકે.
જે લોકો ઇન્દ્રિયોને વશ કરી, હવે જે પેલા પાછા અવ્યક્તવાદીઓ નાસ્તિક, તમે જુઓ આજકાલ તો આપણે બધાના અનુભવોને જ્ઞાનને જેને કહેવાય પ્રણામ કરીએ છીએ, કારણ કે સાવ જે પેલા રખડી ખાતા હોય, કશું ના કરે, જે માનતા જ ના હોય પેલા બાળક જેવા, એના કરતા આ લોકો કંઈક પ્રયત્ન તો કરે છે, પણ પ્રયત્ન કરે છે પણ કેવું અઘરું છે ભગવાન કહે છે. જુઓ, ઇન્દ્રિયોને વશ કરી, સંભાવ રાખી, નિરાકારની કલ્પનાની અંતર્ગત અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે, ઇન્દ્રિયોના અનુભૂતિના પરે છે, સર્વવ્યાપી છે, અકલ્પનીય છે, અને સર્વના કલ્યાણમાં પ્રયત્ન રહીને અંતે મને પામે છે, છેલ્લે પામે છે. તમે જુઓ, ભગવાને બી કીધું છે બહુ ઇન્દ્રિયોના કંટ્રોલ. પહેલા તમે વિચારો, ઇન્દ્રિયોના કંટ્રોલથી તો શરૂઆત થાય. આપણે પેલું જોયું હતું યમ નિયમ આસનમાં, શરૂઆત જ ક્યાંથી થાય? બધું છોડીને બહાર જાઓ ત્યાંથી તો શરૂઆત થાય. અઘરું છે ભાઈ. ક્લેશો અધિકતરસ્તે સામ અવ્યક્તાસક્ત ચેતસામ, બહુ જ ક્લિયરલી કહી દીધું. કરો તમે આંખો બંધ કરીને, તમે પ્રકાશ જુઓ, આતે જુઓ. ઓકે, વેરી ગુડ, મહાન છે. એ બી ઓછું નથી, બહુ જ મોટી વાત છે. પણ શ્રી કૃષ્ણજીના પોતાના શબ્દો છે ભાઈ, ક્લેશો અધિકતર રસ્તે શામ. એ રસ્તા ઉપર બહુ ક્લેશ છે, બહુ તકલીફ છે, અત્યંત કષ્ટપ્રદ. કેવા શબ્દો વાપર્યા છે? અત્યંત. અવ્યક્તાહી ગતિર દુઃખમ દેહ વાપ્યતે, કે આવા ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા કેવી હોય છે? દુષ્કર હોય છે. તમને કોઈ એમ કે ભાઈ તમે સમજો તમે અમદાવાદથી મુંબઈ જવું છે, બરાબર? ચલો છોડો અમદાવાદથી મુંબઈ નહીં, તમે કોઈ તમારા સંબંધીના ઘરે ગયા અને તમારે બીજા સંબંધીના ઘેર જવું હોય, તો પહેલા સંબંધી જે છે કે બે રસ્તા છે. કે એક રસ્તો એવો છે કે આમ તો ફાસ્ટ પહોંચાડે, કે એ રસ્તે તમે જાઓ તો કે તમે 10 મિનિટમાં પહોંચી જાઓ. બીજો રસ્તો છે ને એ થોડો લાંબો છે, એમાં લગભગ 15 મિનિટ જેવું લાગશે. પણ હું તમને કહું છું 15 મિનિટ વાળો રસ્તો પકડો, બરાબર? ઘણી વાર એવું કે, તો એને આપણે, આ તો રસ્તાની વાત થઈ ને સમયની વાત થઈ, પણ આપણે જો સરખાવવું હોય, કારણ કે જે પહેલો રસ્તો હોય અત્યંત ખરાબ, ખાડા ખડબચડા વાળો, બંધ હોય, તો શું કરવાનું? અને આમ જોવા જાવ તો ભક્તિને તો આ દાખલો પણ ન બેસે, કારણ કે ભક્તિ ધેટ વે ઇઝ વેરી ફાસ્ટ, સુપર ફાસ્ટ. અહીંયા આગળ ભગવાન જે કહે છે કે બહુ અઘરું છે. તમે જ વિચારો, આંખો બંધ કરીને તમારે આમ બેસી રહેવાનું હોય, તમે કેટલો વાર બેસી શકો? ક્યાં સુધી બેસી શકો? કાં તો તમને ઊંઘ આવી જાય, બરાબર? કાં તો તમે બીજા વિચારે ચડી જાઓ. આખા દિવસ જે કામ કર્યું હોય એ બધું તમારા મગજમાં ચાલતું હોય, કોઈની જોડે વાત કરી હોય તો મગજમાં ચાલતું હોય. બહુ મુશ્કેલ છે સાહેબ, બહુ અઘરું છે. પ્રભુપાદ જે છે, ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ખુદ કૃષ્ણજી આવીને કહી ગયા કે કલિયુગમાં બીજું કશું પોસિબલ નથી ભાઈ. જીભથી તમે બોલો ને, કાનથી સાંભળો, દેટ્સ ઇનફ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હેતુ સર્વાણી કર્માણી મયી સંન્યાસ મત્પર અનન્ય નૈવ યોગીને મામ ધ્યાન ઉપાસતે તેષામ અહમ સમૃદ્ધતા મૃત્યુ સંસાર સાગરા ભામિન ચિરાત પાર્થ મૈયા વૈસિત ચેતસા. ભગવાન શું કહે છે કે હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાલ ઉદ્ધાર કરું છું. જુઓ, તેષામ અહમ, હું એમ કીધું છે, હું પોતે તેષામ અહમ સમૃદ્ધતા, એટલે હું પોતે આવીને ઉદ્ધાર કરું છું. તમે જુઓ ઇસ્કોનના ભક્તોના ચિત્રો કેટલા જબરજસ્ત. આપણું તમે સમજો ભવસાગર છે ને, એમાંથી જયારે મારું મૃત્યુ થતું હોય ને, ભગવાન આવીને કેમ ઉપાડી રહ્યા હોય, મને એવું લાગે સાક્ષાત. એ બી પાછા તમે જુઓ ગરુડજી ઉપર એક હાથ રાખીને ભગવાન કહે છે કે હું એનો ઉદ્ધાર કરું છું. એટલે બહુ મોટી વાત છે આ રહી. આમાં જે બ્રહ્મરૂપ આવી ગયા. અને હું તમને ખાસ કરીને જે પોઈન્ટ મારે તમને બતાવો છે એ હું તમને બતાવું અહીંયા આગળ, કે આ પોઈન્ટ આવ્યો એટલે એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે અવ્યક્તવાદીઓ અને વ્યક્તિવાદીઓ એ વચ્ચે શું ભેદ છે, રાઈટ? ભગવાને કીધું કે એક રસ્તો બહુ અઘરો છે, તો અઘરા રસ્તા ઉપરના શું પાસા છે ને, આ મારી સ્ક્રીન દેખાય છે ગુરુનાથ પ્રભુ? હા પ્રભુજી, વ્હાઈટ કલરની? ના, એ નથી, ફક્ત પીપીટી દેખાય છે. અચ્છા, તો હું વ્હાઈટ કલરની સ્ક્રીન, લેટ મી શેર વર્ડ ફાઇલ. હવે દેખાય છે? હા પ્રભુજી, હા દેખાય છે. તો અવ્યક્તિવાદીઓ અને વ્યક્તિવાદીઓ તો જનરલી બ્રહ્મમાં જે માનતા હોય એ લોકો બ્રહ્મમાં માને, અને વ્યક્તિવાદીઓ કે જેને સરસ મજાનું ભગવાનનું સ્વરૂપ જે છે, બ્રહ્મની ઉપર પરમાત્મા ને પરમાત્માની ઉપર ભગવાન, એટલે બેસ્ટ સ્વરૂપને માનતા હોય. બીજું બ્રહ્મ જે એ લોકો એવું કે બધે સર્વવ્યાપી છે, પણ સર્વવ્યાપી છે પણ કઈ રીતે સર્વવ્યાપી છે તો એમને પાસે શબ્દો ના હોય. પણ ભગવાન જે છે એ ભગવાન પોતાની શક્તિ અને પરમાત્મા દ્વારા ભગવાને આપણને કીધું, આપણે બીજા અધ્યાયમાં પણ જાણ્યું હતું, હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ, ભગવાન છે હૃદયમાં વસેલા છે.
બીજું બ્રહ્મ જે છે એ નિર્ગુણ છે, એટલે કે બ્રહ્મમાં કઈ ગુણ નથી હોતા, રાઈટ. અને ભગવાન કેવા છે? સગુણ સાકાર છે, બધા જ ગુણો છે એમાં, સ્વરૂપ છે, લીલા છે, ગુણ સ્વરૂપ લીલા, એમનો રસાલો છે. શું નથી યાદ કરવા માટે આપણી પાસે શું નથી? ભગવાન સવારના ઉઠી અને સરસ મંગલ આરતીમાં ભગવાનને આપણે ઉઠાડીએ, ઉઠાડીને આપણે એમની આરતી કરીએ, ભોગ લગાવીએ, આપણને કેટલું કનેક્શન. અને પેલું બ્રહ્મ હોય તો પછી શું જાણવાનું, શું કરવાનું આપણે એની હારે? પછી બ્રહ્મ જે છે અકલ્પ્ય છે, એટલે ઇનકન્સીવેબલ, વિચારી જ ન શકાય. શું બ્રહ્મ? તો બોલો આગળ, વ્યાખ્યા આપો. ડિફિકલ્ટ, નોટ પોસિબલ. અને ભગવાન શું છે? ભગવાનની પાસે અકલ્પ્ય શક્તિઓ છે, આપણે વિચારીએ ના શકીએ એવી જોરદાર શક્તિઓ. ખાલી આંખોથી જોઈને આપણું ભોગ ધરાયેલો છે એ ખાઈ લે છે, બરાબર? દૂટીમાંથી કમળ કાઢે છે અને એમાંથી બ્રહ્માજીમાંથી આખી સૃષ્ટિની રચના થઈ જાય છે. એટલે અકલ્પ્ય શક્તિઓ છે એમની. બ્રહ્મ જે છે પ્રવૃત્તિઓના અભાવે ઐશ્વર્યનો અનુભવ કરી શકતા નથી. બ્રહ્મમાં કઈ પ્રવૃત્તિ નથી, એક્ટિવિટી નથી. માણસને શું જોઈએ? ચેન્જ જોઈએ, રાઈટ? જનરલી તમે જુઓ, સુખનો આનંદ કેમ આવે છે? કારણ કે દુઃખ પછી આવે છે, રાઈટ? અને ઘણા બધા લોકોને દુઃખનો પણ આનંદ આવે છે, કારણ કે પેલું એક ધારી જિંદગી જોઈને કંટાળી ગયા હોય ને, કારણ કે થોડો ચેન્જ જોઈએ, થોડી ડિફિકલ્ટી જોઈએ લાઈફમાં, તો મજા આવે. આ શું સ્ટ્રેટ ફોરવર્ડ સ્મૂથ લાઈફ ના મજા આવે? આવું જીવન નહીં. કે ગ્રામ્ય જીવન છે અને લોકો કેમ સરસ જીવન કે ગ્રામ્ય જીવન? કારણ કે ગ્રામ્ય જીવનમાં આપણા જેવું થોડું છે. કંઈ બી કંઈક બહાર જવું હોય, હવે અહીંયા આગળ પેલું કિક મારીને કાં તો પેલું શું કહેવાય કે એક્સિલેટર કે સ્ટાર્ટર મારીને ચાલો. અને ગ્રામ્ય જીવનમાં કેવું? ગમે ત્યાં જાવ ચાલતો જાય માણસ. ચાલતો માણસ હંમેશા કેવો રહે? એકદમ હંમેશા નખમાંય રોગ ના હોય, બધું જ છે. તો એ રીતે ત્યાં આગળ બ્રહ્મ જે છે એમાં પ્રવૃત્તિ નથી. જ્યારે ભગવાન જે છે એમાં સંપૂર્ણ 6 ઐશ્વર્યના માલિક છે ભગવાન. એટલે 6 ઐશ્વર્ય. કયા 6 ઐશ્વર્ય હતા અને કોણે વ્યાખ્યા આપી હતી? ફરીથી એકવાર ચાલો, કોણ કહેશે કયા 6 ઐશ્વર્ય હતા? બોલો પૂનમ, 1 મિનિટ. પૂનમ માતાજી અને લલિત કુમાર વેદ પ્રભુ બંનેના હાથ છે. દીપ્તિ પંડ્યા માતાજી, બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. પરાશર મુનિએ વ્યાખ્યા આપેલી હતી, ભગવાન ષડૈશ્વર્ય યુક્ત છે. બરાબર છે. અને કયા ઐશ્વર્ય હતા માતાજી? હા, યશ, વૈરાગ્ય, સંપત્તિ, શક્તિ, સૌંદર્ય અને હજી એક રહી ગયું, ત્યાગ. ત્યાગ. હા, ત્યાગ, વૈરાગ્ય. હરી બોલ. હા, બરાબર. હા, થેન્ક યુ. સરસ. સો હા, 5 જણાએ હાથ ઊંચા કર્યા છે. થેન્ક યુ વેરી મચ. આપણે દર વખતે નવી વ્યક્તિને પૂછીએ એટલા માટે. ઓકે, તો બહુ સરસ. તો આ 6 ઐશ્વર્ય ભગવાનમાં જોઈ શકાય, આપણે બ્રહ્મમાં થોડા જોઈ શકવાના છે જ નહીં. અને બહુ જ મોટો ડેન્જર છે બ્રહ્મમાં જે માનતા હોય એના માટે. શું ડેન્જર છે? કે એન્ડમાં છે ને એમને સેલ્ફ રિયલાઇઝેશન ના થવાના ફૂલ ચાન્સ છે. અને પછી આ તો કેવું કે પેલી 10માની પરીક્ષા હોય બોર્ડની, ના આપી, આખું વર્ષ બગડ્યું, ફરીથી આપવી પડે. જ્યારે ભક્તિ યોગમાં કેવું છે? નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. સ્વલ્પ, આટલું જ કામ કર્યું હોય, સ્વલ્પ, તો એટલા કામમાં પણ ભગવાન કહે છે એ તો પ્લસ જ થાય બોસ. એ ઓછું થાય જ નહીં. ભલે ને તમે ઘરમાં એક જ વ્યક્તિ હોય, ટીન કરીને ભગવાનને ભોગ લગાવતું હોય, અને ઘણીવાર એ ભોગ જે છે ઘરના બધાને આપતો હોય, એ બધું સુકૃતિમાં, સુકૃતિ તમને ખ્યાલ છે ને, પ્લસ બેંક એકાઉન્ટ જેવું છે એવું સ્પિરિચ્યુઅલ એકાઉન્ટ છે. પ્લસ તમે અહીંયા આગળ 1 કલાક આપો છો ને, પ્લસ તમારું એકાઉન્ટ પ્લસ થઈ ગયું. નેક્સ્ટ ટાઈમ ત્યાંથી ઉપરથી જ ચાલુ કરવાનું હોય. ભલે મારું મૃત્યુ થઈ જાય ઇમિડિયેટલી આફ્ટર આ ક્લાસ પછી, પણ એટલું એડ થઈ ગયું કે ભાઈ આને ભૈયાએ 1 કલાક ભગવદ્ ગીતા સાંભળવા માટે આપ્યો હતો. એવું એટલું જબરદસ્ત. એટલે સ્વલ્પમપ્યસ્ય ધર્મ છે. અને છેલ્લો પોઈન્ટ છે કે બ્રહ્મમાં છે ને મોસ્ટલી ભગવાનના જે 3 પાસાઓ છે સમજવાના, એ 3માંથી 1 પાસા કે 2 પાસાનો જ અનુભવ થાય બ્રહ્મમાં. સત એટલે બ્રહ્મમાં જાય ને એ બહુ મોટી વાત છે ભાઈ, એ નાની જેવી વાત નથી કે હું ભગવાનમાં ભળી ગયો ને એ બધા વાતો કરતા હોય, એ બી બહુ મોટી વાત છે. પણ ત્યાં ખાલી સનાતનત્વ છે, એટલે જન્મ મૃત્યુના ચક્કરમાંથી એ નીકળી ગયો ઇમિડિયેટલી. પણ ત્યાં આગળ વિવિધતા નથી, એટલે એને થોડું જ્ઞાન પણ હોય, કારણ કે ત્યાં આગળ આવે એટલે પરમાત્મામાં પણ એ ધીમે ધીમે આગળ વધે, એટલે નેક્સ્ટ સ્ટેપ ઉપર, બ્રહ્મમાંથી પરમાત્મા ઉપર. તો ચિત્ત, સત અને ચિત્ત, એ બેનું એને જ્ઞાન મળે. એટર્નિટી એટલે શાશ્વતતા અને જ્ઞાન,
ભૂત ભવિષ્ય વર્તમાન, પણ આનંદ નથી મળતો. આનંદ નથી. આનંદ જે છે એ ભગવાન સ્વરૂપમાં જ છે. અને ભગવાન સ્વરૂપને ભજવાનો ફાયદો શું છે? એ આનંદ અહીંયા આગળ પણ મળે. તમે ફૂલ રિયલાઇઝેશન ના થયું હોય તો અહીંયા આગળ પણ ભગવદ્ ગીતાને સાંભળવાનો, એને વાંચવાનો, એટલો જ આનંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે બોલવાનો અને સાંભળવાનો એટલો જ આનંદ. ઘણા બધા ભક્તો, કેટલા બધા મેસેજ આવે, આજે આટલી માળા કરી. કેમ કરતા હશે? કઈ ગાંડા હશે? ના કઈ બીજું કંઈક છાપું વાંચી લે, મેગેઝિન વાંચી લે, મોબાઈલ જોઈ લે. કેમ? અહીંયા જ આનંદ મળે છે ઇન્સ્ટન્ટ. બ્રહ્મ સુધી પહોંચવામાં તો શું ફેલ થયા તો ફરીથી પાછું, અને પહોંચી પણ ગયા ને તો બી પડવાની શક્યતા છે, કારણ કે ત્યાં વિવિધતા નથી. બરાબર? પણ ભગવાનના સૌંદર્યમાં તો વિવિધતા છે, સતત નિત્ય નવીન છે. બરાબર ને? તો આ એનો મોટો ફાયદો છે. તો આ જે છે મેજર ડિફરન્સ છે. હવે 8 થી 12 જે છે એ આપણે જાણીશું કે 8 થી 12 જે શ્લોક છે ભક્તિ યોગના અધ્યાયના, એમાં શું બતાવ્યું છે? એમાં ભક્તિ યોગના પ્રગતિશીલ તબક્કાઓ બતાવ્યા છે. ભક્તિ યોગના પ્રગતિશીલ તબક્કાઓ બતાવ્યા છે. તો એ તબક્કાઓ શું છે? તો એ ભક્તિ યોગ એ ભૌતિક જગતથી અળગારીને કૃષ્ણ પ્રત્યે આસક્તિ કેળવવાની એક બહુ જ વ્યવસ્થિત પ્રક્રિયા છે. એટલે તમે પોઝિટિવ તરફ જાઓ તો નેગેટિવ ઓલરેડી ઓછું થઈ જાય. તો પ્રગતિશીલ તબક્કાઓ શું છે? તો આ રહ્યા છે કે 12.8માં 12.9માં સોરી 8માં 12.8માં આમાં નંબર ઉપર નીચે છે, પણ 12.8માં એવું કીધું છે કે સાધના ભક્તિ જે છે એના નિયમનકારી સિદ્ધાંતોનું પાલન કરો. દાખલા તરીકે એવું કહેવામાં આવે કે ભાઈ હરે કૃષ્ણ મંત્રની માળા કરો, અને આગળ વધતા મંગલા આરતી કરો, ભગવાનને ભોગ લગાવો. આ બધું શું છે? એ બધા નિયમ છે, નાના નાના નિયમ, પણ આનંદથી કરી શકાય એવા. અને 4 નિયમોનું પાલન કરો. જાત જાતના તમે આગળ આવશો તો નેક્ટાર ઓફ ડિવોશન, ભક્તિ રસામૃત સિંધુમાં આ બધું જ ડિટેલમાં વર્ણન કરવામાં આવે. જો એનું દાખલા તરીકે નારદ પંચરાત્ર છે તો એમાં પંચરાત્ર વિધિ આખી ફર્સ્ટ ક્લાસ આપેલી છે. એ પ્રમાણે પાલન કરો, પરફેક્ટ. હવે કોઈ કે ભાઈ આ ના થાય મારાથી, તમે એમ કહો કે આમ કરો, તેમ કરો, ફલાણું કરો, ટીકનું કરો, ના થાય, તો એનાથી થોડું નીચેની પ્રોસિજર આપી. શું? તો કે ભાઈ કૃષ્ણજી છે એમાં મનને સ્થિર કરો. એમાં સ્થિર કરશો તો ભગવાન સાથે સંબંધ બંધાશે. બરાબર? હવે કોઈ કે ભાઈ એ બી ના થાય, મારે તમે ભગવાનમાં મન કરવાનું નામ ના આવે, તો કે સારું, એ ના થાય તો કઈ નહીં, તમે કૃષ્ણજી માટે કામ કરો. કૃષ્ણજી માટે કામ કરશો તો શું થશે કે ધીમે ધીમે આપણે ભક્તિમય સેવામાં આવીશું. કામ કરવાનું એટલે શું આપણે જોઈશું હમણાં સ્લાઇડમાં. અને કોઈ કે એ પણ ના થાય મારી, તો ઠીક છે, કઈ ના થાય તો બધું ત્યાગ કરી દો. આજકાલ બધા કરોડપતિઓ, અબજોપતિઓ છે, એ બધા શું કરે કે આખી જિંદગી ગમે તે કર્યું હોય, પછી મૃત્યુ નજીક આવે ને એટલે ભય આવે માણસને, અને પછી એમ થાય કે બીજું તો કશું, આ બધું તો છે ને અત્યારથી કર્યું હોય તો થાય, છેલ્લે પછી કેવી રીતે થાય? તો કે જે છે ને બધાનો ત્યાગ કરી દો, કે એને દાન કરી દો. આ રીતે આ 4 તબક્કા બતાવ્યા છે. પણ જે નીચેનો તબક્કો છે ને કે બધું આપી દો, એ સૌથી નીચો તબક્કો કહેવાય છે, અને એને પરોક્ષ પદ્ધતિ કહેવાય, ઇનડાયરેક્ટ. બરાબર? તમારે મુંબઈથી દિલ્હી જવું હોય તો તમે સીધા તમે મુંબઈથી દિલ્હી જઈ શકો, પણ કોઈ એમ કે ના હું મુંબઈથી પટના જઈશ, પટનાથી પછી હું લખનઉ જઈશ, લખનઉથી દિલ્હી જઈશ, જવાય, જાઓ, કોઈ વાંધો નહીં. એટલે એ નીચો તબક્કો છે. પછી ઉપરનો જે છે સીધો સ્ટ્રેટ ફોરવર્ડ છે કે ભક્તિના નિયમનકારી સિદ્ધાંતોનું પાલન કરો, ઇન્સ્ટન્ટ સફળતા. બરાબર ને? આપણે એને ફરીથી રીતે એક રીતે સ્લાઇડમાં પણ હું તમને બતાવું. એ બહુ જ સરસ રીતે ભગવાન આગળ સમજાવશે આપણને કે મય્યેવ મન આધસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અત ઉદ્ભવન સંશય. જુઓ ગોપ બાળક સુખદેવ ગોસ્વામી એમના માટે એક શબ્દ વાપર્યો છે ભાગવતમમાં, કૃત પુણ્ય પુંજા. કૃત પુણ્ય પુંજા એટલે કેટલા બધા એને પુણ્ય કર્યા છે કે ખુદ ત્રિભુવનનો માલિક જે છે એ એની હારે બેહીને એના ખભા ઉપર હાથ રાખીને એની હારે જેને કહે છે કે સરસ ફળ ખાય છે, કે એની સાથે લીલાઓ કરે છે. તો ભગવાન જ એવું કહે છે, મારામાં ચિત્તને સ્થિર કર, તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે, એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ. ન સંશય, કઈ જેમાં ડાઉટ જ નથી. આપણે કહે ને કે ભાઈ કઈ ડાઉટ છે? કોઈ ડાઉટ નથી. તમે આ નાના નાના કામ કરી જાઓ, ઓટોમેટિકલી કનેક્ટ થઈ જશો. બધા ભક્તોનું કીધેલું આપણે કરીએ, કેમ કરીએ? હરે કૃષ્ણનો જપ કેમ કરીએ? બીજું કશું નથી થતું, તો જપ કરો. જતા આવતા ઘણાને તો ટ્રાવેલિંગમાં રોજના 2-4 કલાક જતા હોય, નવરા પડ્યા હોય, લંચ ટાઈમમાં ફ્રી પડ્યા હોય, તો ગપ્પા શું કામ મારવા? બહાર બેસીને થોડું નામ લો. ન સંશય, વિધાઉટ ડાઉટ થઈ જશે કામ આપણું. નેક્સ્ટ, અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયી સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. આ નથી થતું ભાઈ મારાથી.
કાંઈ નહીં, નથી થતું કાંઈ વાંધો નહીં, તો તું સાધના ભક્તિ કર, બરાબર. અનન્ય ભક્તિ ના થાય તો સાધના ભક્તિ, સાધના ભક્તિ પણ ના થાય તો કે શું કર, તું મારા માટે કામ કર. અભ્યાસેપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણિ કુર્વન સિદ્ધિમ વાપ્સ્યસી. હવે કોઈ એવું કહે કે અત્યારે આપણે ઇસ્કોન મંગલુરનું મંદિર બની રહ્યું છે, બરાબર ને, તો કોઈ એમ કે મને બીજું તો કઈ નહીં પણ મને કડિયા કામ સરસ આવડે છે, ચાલો હું તમને હેલ્પ કરીશ. ઓકે, એ ના આવડે તો કઈ નહીં, જે પણ મારામાં શક્તિ હોય. દાખલા તરીકે આપણે વાત થઈ હતી, 550 જણા વોલેન્ટિયર તરીકે કામ કરે છે, 150 શિક્ષકો કામ કરે છે અત્યારે રોજના. શું કામ? કે ભાઈ મારાથી બીજું તો કાંઈ નથી થતું, તો ચાલો હું એટલીસ્ટ આ તો કરું. મારો ટાઈમ, મને જે કંઈ પણ આવડે છે કરતા, મને ભગવાને જેટલું શીખવાડ્યું છે એ કરતા હું કોહોસ્ટ તરીકેની સેવા આપું, હું એડમિન તરીકેની સેવા આપું. મને થોડુંક કંઈક વાંચીને મને બોલવાનું થોડુંક એમ થાય કે ઈચ્છા છે કે અથવા તો આવડે છે, અથવા તો હું એવું બોલવાનો પ્રયત્ન કરું, તે રીતે સેવા આપું. તમને 550 વોલેન્ટિયર બધા કામ કરે છે પોતાના સમય માટે. શેના માટે? તો આ રીતે કાંઈ ના થાય તો કે મારો સમય આપું, શક્તિ આપું, મને જે આવડે. એક આરતી માતાજી છે, એ વિડીયો બનાવે છે, દર વખતે વિડીયો બનાવીને આપે. ઘણો મહેનત લાગે, ટાઈમ લાગે, પણ એ વિડીયો બનાવી દે. રાઈટ. ઘણા બધા વોલેન્ટિયર જે છે એ પોતાના સ્કિલ જે કોઈ પણ, એક તો છે અમુક એક ફિલ્ડ એવું છે કે વેબ ડિઝાઇનર, તો એ આપણી જે વેબસાઇટ છે, વેબસાઇટ મેન્ટેનન્સમાં એ લોકો સેવા આપે છે. જે કોઈ પણ કામ હોય કરી શકો, બરાબર. પછી નેક્સ્ટ આ ના થાય તો શું છે, તો ભાઈ કે કાંઈ ના થાય તો કે ભાઈ તું જે છે એ મને બધું આપી દે છે. પણ એ પહેલા 9મા અધ્યાયનો 27મો શ્લોક અહીંયા બતાવ્યો છે. યત કરોસી યત સ્નાસી યત જુહોસી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્કુરુષો મદર્પણમ. તું જે કંઈ પણ કરતો હોય ને મને અર્પણ કર. આવું ભગવાન પોતે કહે છે. શ્રી રાધા ગોવિંદ કી જય, શિલા પ્રભુપાદ કી જય. આ ઇસ્કોન મંગલુરુના અદ્ભુત દર્શન છે, ખૂબ શક્તિશાળી વિગ્રહ શ્રી રાધા ગોવિંદના. તો ભગવાન શું કહે છે? તું જે કંઈ પણ કર. એટલે આપણે જે કંઈ પણ કરીએ ને, જે આવે આપણી પાસે, ભગવાન કહે છે જેટલા શ્વાસ લઈએ, યત સ્નાસી, દરેક શ્વાસે મારી પાસે ભગવાનનું નામ હોવું જોઈએ. યત જુહોસી, જે બી યજ્ઞમાં હોમો દદાસી યત તપસ્યસી, જેટલું તપ કરું, ઉપવાસ કરું, બધું જ તત્કુરુષ્વ મદર્પણમ, મને અર્પણ કર. ભગવાન કહે છે અર્પણ કરે એટલે બધું આપી દીધું, ભગવાન લઈને જતા રહેવાના છે. એનું જ છે ભાઈ, તેરા તુજકો અર્પણ. સો જે કંઈ કણ ખાય, અર્પિત કરે, દાન કરે, મને આપી દે. આવી રીતે ભગવાન જે કહે છે. અને આપણે જે છે એ આગળ જે એનો શ્લોક છે, એ શ્લોકમાં ભગવાન કહે છે અથૈત દપ્ય શક્તોસી કર્તુમ મદ્યોગમાશ્રિત સર્વકર્મ ફલ ત્યાગમ તત કુરુયતાત્મવાન. ના, કશું ના થાય તો કે ભાઈ તું જે છે એ બધી વસ્તુઓ મને આપી દે. કર્મનો તને જે કંઈ પણ મળ્યું એનો ત્યાગ કર. આ કંઈ નહીં થાય. એટલે આપણે 4 પગથિયા જોયા. 4 પગથિયામાં નીચેનું પગથિયું છે. ઘણા લોકો એવી રીતે ગીતાને સમજાવે છે તદ્દન ખોટી રીતે કે આ નહીં તો આ નહીં તો આ નહીં તો આ. શુદ્ધ અનન્ય ભક્તિ ના થાય તો સાધના ભક્તિ કર. સાધના ભક્તિ ના થાય તો તું મારા માટે કામ કર. મારા માટે કામ ના કરી શકે તો બધી વસ્તુનો ત્યાગ કરી દે. ના, આ બધું ઇક્વલ ટુ નથી. જેને ગણિત ભણ્યા છે ને એને ખબર છે, બરાબર નથી. આ સૌથી નીચેનું છે. આપણે આગળ પેલા સ્ટેપ જોયા ને, સૌથી નીચેનો તબક્કો છે આ, બરાબર. શ્રેયોહિ જ્ઞાનમ અભ્યાસા જ્ઞાના ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગા શાંતિ નિરંતરમ. પણ ત્યાગ કરશે તો શું? એટલીસ્ટ શાંતિ મળશે બિચારાને. મનની શાંતિ તો પ્રાપ્ત થાય. એટલું ભગવાન કહે છે કે તું કરી શકે છે. હવે ભગવાન જે છે, હવે પછીનો જે તબક્કો છે, એ તબક્કામાં ભગવાન જે છે એ એવા ગુણોનું વર્ણન કરે છે કે જે એમને અત્યંત પ્રિય છે. એવા ગુણો 13 થી લઈને 20મા શ્લોક સુધી, કે એવા ગુણો કે જે ભગવાનને અત્યંત પ્રિય છે. અને ભગવાનના એ ગુણો જો આપણે કેળવવાનો પ્રયત્ન કરીએ તો આપણને ભગવાનના નજીક જઈ શકાય. તો આ જે છે 13 થી 20 સુધીમાં એ ગુણો જે છે એ ભક્તિથી સ્વતંત્ર નથી. કારણ કે ઘણા બધા લોકોને મેં જોયા છે, અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈત્ર કરુણ એવ છે, તો એક શબ્દ લખી નાખે. આવું શીખવાડવા વાળા ઘણા છે. આમ તમે જુઓ તો ગીતાનો શ્લોક પટપટ ધાણી ફૂટે ને એમ બોલી જાય. પછી કે શું કરવાનું? તો કે આ જેટલા બી ગુણ લખ્યા છે ને, દરેક એ અદ્વેષ્ટા લખીને રાખો, ખિસ્સામાં કાપલી રાખો, દિવસમાં 10 વાર જોવાની, જ્યારે ફ્રી થાવ ત્યારે અદ્વેષ્ટા, મારે દ્વેષ નથી કરવો. અદ્વેષ્ટા સર્વભૂતાના મૈત્ર કરુણ એવ છે, મૈત્ર કરુણ લખીને જોવાનું. ના, એ પ્રોસેસ નથી. બહુ જ ક્લિયરલી અહીંયા આગળ કહે છે કે આ બધા ગુણો જે છે એ 20મા શ્લોકમાં ભગવાન કહે છે. 13 થી 20માં પછી છેલ્લું જયારે કન્ક્લુડ કરે ને, જેવી રીતે નહીં, 6ઠ્ઠા અધ્યાયમાં જોયું તો 6 થી 1 થી 47 શ્લોકો,
46 શ્લોક સુધી જાત જાતનું યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ બધું કીધું. 47મા શ્લોકમાં કીધું કે જે યોગી જે છે એ મને ભક્તિ કરે છે, મને પ્રિય છે, રાઈટ. યદ ગતેનાંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યોમામ તમે યુક્ત તમામ હતા, સમય યુક્ત તમામ હતા, બરાબર ને. એવું છેલ્લે કહી દીધું. એવું અહીંયા 20મા શ્લોકમાં બધા ગુણોનું વર્ણન કર્યા પછી કે છે જે ભક્તિ કરશે, જે શરણાગતિ લેશે, એમાં બધા જ ગુણો આપોઆપ પ્રગટ થાય છે. કોઈ અલગથી મહેનત કરવાની જરૂર નથી. આપણે જોયું હતું ને કે અપિચેત સુદુરાચારો ભજતે મામ અનન્યપાન. મારામાં અત્યારે ઘણા અવગુણો છે અને આપણા બધામાં જ હોય. મનુષ્ય જનિત જેને કહેવાય કે લિમિટેશન્સ જે હોય એ બધામાં હોય, પણ પ્રોસેસ એટલી અસરકારક છે ને કે ઓટોમેટિકલી ધીમે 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 ઓછું થઈ જશે. ને આપણને પોતાને કોઈને કહેવાની કે બતાવવાની જરૂર જ નથી. આપણામાંથી કેટલા જણા 1 કલાક માટે બેસી શકતા હતા? અત્યારે 1 કલાક તમે 18 દિવસ સુધી જિજ્ઞેશ પ્રભુ તમને સેવા આપે. 11 દિવસથી તમે જિજ્ઞેશ પ્રભુના ક્લાસમાં આવો છો ને, કેવું તમને સાંભળવાની મજા આવે. ઘણા બધા લોકોએ હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચાલુ કરી દીધો. આપનામાંના ઘણા બધા તો એવા છે કે ખરેખર એમ થાય કે આપણી જોડે હોય ને તો એમ થાય કે આમની જોડે હોય ને તો આપણે પડીશું નહીં. કેટલી બધી માળા કરે. ગુરુમાળા, ગુરુનાથ પ્રભુ, જિજ્ઞેશ પ્રભુ, દીપ્તિ માતાજી, સોહિની માતાજી, આ બધા અમારા લેવલ 3માં બધા જે પણ આવે છે ને એ પણ બધા કેવા આપણને એમ થાય કે આમનો સંગ હોય ને તો સારું આપણને. તો એવી રીતે એમના એ બધા ગુણો ઓટોમેટિક આવે. કોઈ દાડો એમ ના થાય કે આપણે ભગવાનનું નામ લઈશું, જેમ ચાલુ કરીએ ઓટોમેટિક આપણને ના, પછી એમ થાય કે મનમાં જ ખબર પડે, ભગવાન અંદરથી પ્રેરણા આપે કે ભાઈ આ નથી કરવાનું, આ કરવાનું છે. આને કોઈ કહેવા નથી આવતું આમ ના કરશું, અંદરથી એમ થાય કે આ નહીં, આ કરવાનું અંદરથી. સો બાકી બધા ગુણો ઓટોમેટિક આવે. આ ગુણો 2 પ્રકારના છે. ભગવાને જે આ ગુણો કીધા 13 થી લઈને 20, એક ગુણ છે, એક પ્રકારના ગુણ છે એને આવશ્યક કહેવાય, નેસેસરી, જોઈએ જ ભાઈ, એના વગર ના ચાલે. આપણે દાખલા તરીકે એન્જિનિયરિંગમાં જવાનું હોય તો કે ભાઈ મેથ્સમાં આટલા માર્ક જોઈએ, કોઈ પણ, આ તો સામાન્ય દાખલો આપું છું. અને બીજા બધા છે ગુણો એને આનુષંગિક કહેવાય, એટલે તટસ્થ લક્ષણો. તો બાકી બધા ગુણો જે છે એ આનુષંગિક કહેવાય, એન્સિલરી જેને કહેવાય. પણ ભક્તિમય સેવા, ભગવાનના હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ભગવાનના નામનો જપ કરવો, ભગવાનને ભોગ લગાવવો, આ જે છે ને એ બેસિક છે, નેસેસરી. એની ઉપર કરશું ને તો બીજા બધા ગુણો ઓટોમેટિકલી આવશે. ભગવાન ઉપર જેમ નિશ્ચિત રીતે મન અને બુદ્ધિ રાખશું ને તો ઓટોમેટિકલી આવશે. એટલે 12મા અધ્યાયનો જે આખો 20મા શ્લોકમાં નિષ્કર્ષ આવે છે ને, એમાં ભગવાન બહુ ક્લિયરલી જેને કહેવાય કે એને કહી દે છે કે બીજા બધી વસ્તુ કરતા ભક્તિમય સેવા એ સૌથી વધુ અનુકૂળ છે. મનુષ્યએ પોતાના શરીરને પાલન પોષણ કરવા માટે ચિંતા કરવાની જરૂર નથી, ભગવાન કહે છે. ભગવાનની કૃપાથી બધું આપોઆપ થાય છે. એટલે બધા પાછો આમાં ઊંધો મતલબ કાઢે એવું નહીં કરવાનું. ઊંધો મતલબ શું કે મારે તો કંઈ કમાવાની જ જરૂર નથી, કમાવાની બચાવવાની જરૂર જ નથી. ભગવાન કીધું ને ભગવદ્ ગીતામાં કે બધું હું જ રાખું છું, યોગક્ષેમ વહામ્યહમ. તો ભગવાન ના, એવું નહીં. જો અર્જુનને એવું નથી કીધું તું જતો રહે, અર્જુનને કીધું છે તું લડ. ત્યાં આગળ પણ કેવી પ્રાણની 1 સેકન્ડમાં પ્રાણ જતો રહે એવી સિચ્યુએશન હતી, તો એને લડવાનું કીધું છે. એવી રીતે આપણે આપણું છોડવાનું નથી. પણ એ ચોક્કસ ધ્યાનમાં રાખવાનું છે કે હરિ હળવે હળવે હંકારે મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. હું એમ માનું કે હું કામ કરું છું, હું બહુ બુદ્ધિશાળી છું, હું બહુ શક્તિશાળી છું. ના, એ એનાથી ચાલે છે. અને કીડીને કણ અને હાથીને મણ એની વ્યવસ્થા એ કરે જ છે. અમે માયાપુર ગયા હતા, ત્યાં આગળ 2 હાથણીઓ છે. દર શનિવારે હાથી ઉપર જે છે એ ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ અને રાધા માધવની સવારી નીકળે. જબરજસ્ત મોટી સવારી. તો એ સવારી નીકળે એ હાથી ઉપર. હવે એ હાથીનું કંઈ શું કરે છે, કેવી રીતે મેન્ટેન કરવાનું? હાથી તો મણ ખાય, રોજનું મણ ખાય, પણ એ બધું આજુબાજુના પેલી વનરાજીમાંથી મળી રહે છે. કશું કંઈ સ્પેશિયલ ઓર્ડર નહીં કરવાનું. પૃથ્વી ઉપર સૌથી વધુ ભાર હોય તો કયા પ્રાણીનો છે ખબર છે? ગણેલું છે, કીડીનો. કારણ કે સંખ્યામાં કીડી સૌથી વધારે છે. આપણને એમ લાગે કે વજનદારમાં વજનદાર હાથી છે કે વોટેવર XYZ કોઈ પણ પ્રાણી. ના, કીડીનું વજન પૃથ્વી ઉપર સૌથી વધારે છે. તો આ કીડીને કણ જોઈએ ને, એ કણની પણ વ્યવસ્થા થઈ જાય છે. કોઈ દાડો જોયું કે કીડી ભૂખી મરી ગઈ? કોઈ પ્રાણીઓ ભૂખા મરી ગયા, ભૂખના માર્યા, પક્ષીઓ ભૂખના માર્યા મરી ગયા?
બધાની વ્યવસ્થા થઈ જાય છે સાહેબ. અને હું એમ માનું છું કે મારે તો હું ગધેડાની જેમ કામ કરું દિવસથી 24 કલાક, ત્યારે મને મળે છે. હા, નેસેસિટી, જરૂરિયાત અને પેલા અભરખાની વચ્ચે બહુ મોટું અંતર છે, એ અલગ વાત છે. પણ ભગવાન ગેરંટી આપે છે કે બધું જ જે છે વ્યવસ્થા એ હું કરી આપીશ. જે આ બધા ગુણો છે, કોઈનો દ્વેષ નથી કરતો, દયાળુ મિત્ર હોય. દયાળુ મિત્ર હોવું એટલે શું કે ના, હું તો બહુ સારો, મારે બધાની જોડે ફ્રેન્ડશીપ છે, આ બરાબર છે, હું કોઈનું ખરાબ વિચારું નહીં, બહુ સારું, હું મરતાને મર ના કહું, બહુ સારું. એવું નહીં સાહેબ, એવું એટલું જ નહીં. થોડુંક હેવી લાગશે, પણ જો માંસાહારને પ્રોત્સાહન મળતું હોય તો એમાં કરુણા ક્યાં આવી? કોઈ એક જીવને જીભના સ્વાદ માટે કે શરીરની પોષણ માટે થઈને એની જો હત્યા થતી હોય તો એમાં કરુણા નથી આવતી. એ તો ઉલટું જેને કહેવાય કે હિંસામાં આવી ગયું. એટલે કરુણા, જીવ માત્રનો દયાળુ મિત્ર એટલે શું? કોઈ પણના મૃત્યુ, કોઈ પણને દુઃખ થાય મન, વચન કે કર્મથી, છતાંય એને ન ગમે, એને દયાળુ મિત્ર કહેવાય. પોતાને સ્વામી નથી માનતો, મારી પાસે આટલા રૂપિયા છે, મારી પાસે આટલું કોન્ટેક્ટ છે, આ છે, તે છે, હું માનું તો પછી ભગવાનની ભક્તિમાં આગળ ન વધુ. બરાબર? મિથ્યા અહંકારથી રહિત, સુખ તથા દુઃખમાં સંભાવ. તડકો છાંયડો, ઠંડી ગરમી તો આવતી જ રહે જીવનમાં, એમ ભાગી જવાનું. અત્યારે કેટલા બધા લોકો આત્મહત્યા કરી લે છે. અહીંયા આગળ એ વસ્તુને ભગવાને ના પાડી છે કે ભાઈ સંભાવ તો રાખવો પડશે. કોરોના આવ્યો, માર્કેટ પડી ગયું, કેટલા ધંધા ચોપેટ થઈ ગયા, કેટલાની આવકની આશા હતી, બધું જમીન પર આવી ગયું. પણ આ તો સ્વભાવ છે અહીંયા આગળ. એટલે જ તો આપણને મૂકવામાં આવ્યા છે. જેલમાં કેમ મૂકવામાં આવ્યા છે? થોડા દંડા પડે તો ખબર પડે કે ભાઈ અહીંયા નથી રહેવાનું, અહીંયા મજા નથી, આ હોટેલ નથી, આ હોસ્પિટલ છે, અહીંયા તો ખાલી હાજા થવા માટે જ આવવાનું, પછી બેક. જે સહિષ્ણુ છે, સદા આત્મસંતુષ્ટ, આત્મસંયમી, દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન બુદ્ધિને સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, એવો ભક્ત મને બહુ પ્રિય છે. આગળ કે છે, કષ્ટ આપતો નથી, અસ્વસ્થ થતો નથી, સુખ દુઃખમાં ભય ચિંતામાં સંભાવયુક્ત હોય છે, એવો ભક્ત મને બહુ પ્રિય છે. અહીંયા આગળ શ્રીમદ ભાગવતમના 6થા ખંડનો 17મા અધ્યાયનો 28મો શ્લોક જે છે, અહીંયા આગળ કહેવામાં આવે છે, નારાયણ પર સર્વે ન કુતશ્ચન બિભ્યતિ સ્વર્ગ પવર્ગ નરકેશ્વ અપી તુલ્યાર્થ દર્શિના. આ એક ઘટના છે. શિવજી જે છે એ ભાગવતમ કહી રહ્યા હોય છે અને પાર્વતીજી એમના ખોળામાં બેઠા હોય છે. બધા જ ઋષિ મુનિઓ બધા જ સાંભળવા આવે છે. હવે આપણનું તો અલગ વાત છે, પણ શિવજી તો આપણને બધાને ખબર છે શિવજી શું છે. શિવજી જ્યારે કથાનું પાન કરાવી રહ્યા હતા ત્યારે જે છે ચિત્રકેતુ નામનો રાજા છે એ ત્યાં આગળ ભગવાનનો મોટો ભક્ત હોય છે. ચિત્રકેતુ ભગવાનનો જબરજસ્ત ભક્ત, બરાબર? એવો ભક્ત કે આમ જેને કહેવાય અનન્ય ભક્ત. અને ભગવાનની કૃપાથી કેટલી શક્તિ આવેલી. ભગવાનની ઘણીવાર કૃપા થાય ભક્તો ઉપર. ભક્તોને એવું હોતું નથી કે ભગવાન, અનન્ય ભક્તોને ખાસ કરીને. બાકી તો આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની, એ 4 પ્રકારના લોકો જાય. પણ જે એવા હોય લાઈક પ્રભુપાદ જેવા, બરાબર, તો એમને એવું ના હોય આપો. પણ જે રીતે ચિત્રકેતુને આપ્યું હતું એની પાસે પ્લેન હતું. કેવું પ્લેન સાહેબ? આપણા જેવું પ્લેન થોડું છે? પેટ્રોલ પુરાવા માટે ઉભું રહેવું પડે. અને કેવું નાનું પેલું સોખડાસમાં. અહીંયા આગળ તો અત્યારે ગયા હોય આપણે ફોરેન ટ્રાવેલમાં, પેલી નોર્મલ આપણે ઇકોનોમી ક્લાસમાં તો એવો ખેંચો આટલામાં દબાઈને બેઠો હોય માણસ બિચારો. એમાં જો ઓવરનાઇટ જર્ની હોય 24 કલાકની તો બિચારો થાકી જાય. પણ ના, આ તો વિમાન કેવું કે જેમાં નગરો હોય આખા. એમાં રમતના મેદાનો હોય, એમાં સરોવરો હોય, તમે શું જે, અને ખુલ્લી હવા, આપણા જેવું નહીં પેકમાં અંદર આવી ગયું છે. તો એ ચિત્રકેતુ, અને એવું નહીં કે ખાલી પૃથ્વી ઉપર, અલગ અલગ ગ્રહોમાં, અલગ અલગ જગ્યાએ ઉચ્ચ લોકોમાં જઈ શકે, અને એ ત્યાં આગળ આવે છે અને આ કથા એ સાંભળતો હોય છે. અને જોઈને એને જેને કહેવાય ને કે આખી, ઘણી વાર શું છે કે તમે સ્મિત કરો, ક્યારેક સ્મિત મોં ઉપર આવે, આપણને એમ થાય કે હા કેવું સરસ. દાખલા તરીકે અત્યારે આપણે બધા બેસીને ભગવદ્ ગીતાનું પાન કરી રહ્યા છીએ તો કેટલો જોઈને આપણને આનંદ થાય. પણ બીજા કોઈ વ્યક્તિને એવું લાગે કે આ છે ને કટાક્ષમાં હસે છે. તેવી રીતે ભગવાનનું કરવું તો પાર્વતી માતાને એવું લાગ્યું કે આ જે ચિત્રકેતુ છે એ જે છે એ મારી ઉપર હસે છે કે હું કેમ શિવજીના ખોળામાં બેઠી છું. એટલે એ એને શ્રાપ આપે છે કે જા, તારો જેને કહેવાય ને કે પરાભવ થાય અને તું અસુર યોનિમાં જન્મ લે. અને ભગવાનનો ભક્ત કેવો હોય છે જુઓ ચિત્રકેતુ. એ આવીને નમન કરે છે કે માં,
તમારો જે શ્રાપ છે એ પણ હું માથે લગાવું છું ને ખૂબ આનંદથી માથે લગાવું છું. કારણ કે હંમેશા માં જે છે દીકરાને કંઈક સજા કરે તો એના ભલા માટે જ હોય, એટલે એ રીતે પ્રણામ કરે છે. અને શિવજી કે છે તે જોયું, ભગવાનના ભક્તો કેવા હોય છે, એને સુખ દુઃખ ઠંડી ગરમી કશું લાગુ પડતું જ નથી, સ્વીકાર કરીને એ જાય છે, બરાબર, અને અસુર યોનિમાં જન્મ લે છે તાત્કાલિક. સો આપણે તો જીવનમાં સહેજ ચડતી પડતી આવી, 2 પૈસા મારા ઓછા થઈ ગયા, મારું કોઈ ઓળખીતું માણસ જે છે એ મારી સાથે હવે નથી બોલતું, અથવા તો કોઈ મારો પ્રેમાળ વ્યક્તિ જે છે એનું અવસાન થઈ ગયું, જીવનમાં કંઈક આ નિષ્ફળતા આવી, પેલી નિષ્ફળતા આવી, સંબંધોમાં નિષ્ફળતા, ભણવામાં નિષ્ફળતા, ધંધામાં નિષ્ફળતા, તો આપણે હંમેશા એમ થઈ જઈએ, ના આ તો કેવું, આની પાસે તો કેટલું સામર્થ્ય હતું ને છતાં ઘડીના 6થા ભાગમાં જતું રહ્યું. એ જ સ્મિત પદ છે. આ છે ભક્ત, સાચા ભક્તની કસોટી. મારો એવો ભક્ત સામાન્ય કાર્યકલાપ આશ્રિત નથી, દક્ષ છે. દક્ષ એટલે એકદમ એને ખબર છે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, ચિંતા રહિત છે, કષ્ટ રહિત છે, અને ફળ માટે પ્રયત્નશીલ રહેતો નથી, અતિશય પ્રિય છે. એનો મતલબ એવું નહીં કે આળસુ છે, એનો મતલબ કે ફળ માટે એને કામ કરવાનું છે, ભગવાનનો આદેશ છે એમ સમજીને કાર્ય કરે છે. રાઈટ? માતાજીઓ ઘરમાં ખાવાનું બનાવતી હોય કે ભગવાને મને આ કામ આપ્યું છે, મારે આનાથી ભોગ ધરાવવાનો છે, બસ એટલું વિચારો. જે તમારી 2-3 કલાકની મજૂરી છે ગેસની સામે ઉભા રહેવાની, આખી તમારી કૃષ્ણ ભાવનામૃતમાં બદલાઈ ગઈ. રાઈટ? જે કદી હર્ષ પામતો નથી, બહુ જ પૈસા આવી ગયા, સુખી થઈ ગયા, દુઃખ અથવા તો શોક પામી ગયા, પશ્ચાતાપ, શુભ અશુભ બંને વ્યક્તિનું વસ્તુનો પરિત્યાગ કરે છે, તેવો ભક્ત મને અત્યંત પ્રિય છે. કોઈને એમ થાય કે ભાઈ આવું તો કેમ બનાય, ભગવાન કહે છે સારું થાય તો સુખી નહીં થવાનું, ખોટું થાય તો દુઃખી નહીં થવાનું, આવું તો કેમ થાય? આ તો બધી આઈડિયાલિસ્ટિક વાતો છે. કોઈ આઈડિયાલિસ્ટિક વાતો નથી. આનો ઈલાજ 20મા શ્લોકમાં આપી દીધો છે. ભક્ત બનો, બાકી બધું ઓટોમેટિક એની સાથે થશે. પ્રહલાદ મહારાજ જુઓ તમે, એના પિતા, ખુદ પિતા જ એના જાન લેવા પાછળ પડ્યા હતા, સાપ છોડ્યા, એ અગ્નિમાં મૂકી દીધો. કોણ બાપ એવો હોય કે પોતાના છોકરાને અગ્નિમાં બેહાડી દે? પર્વતની તળેટી ઉપરથી ફેંકી દીધા, ઝેર આપ્યું, શું ના કર્યું? પણ એ જે છે હંમેશા જ પોતાના ભગવાનની ભક્તિમાં સ્થિર હતા. અને હિરણ્યકશિપુને જ્યારે નરહરિજી મારે છે, નરસિંહજી, ત્યારે એને પૂછે છે તારે શું જોઈએ છે? તો એક જ વસ્તુ માંગી છે કે મારા પિતા અસુર હતા પણ એની સદગતિ કરવા. તમે જુઓ ભક્ત કેવો હોય છે, જેને આટલું બધું એમના ઉપર ત્રાસ ગુજાર્યો, એના માટે પણ એમને ખરાબ વિચાર્યું નથી. શત્રુ મિત્ર સાથે સમાન, દુસ્સંગથી અળગો, મૌન, સંતુષ્ટ. આ એક બહુ સરસ ઘટના છે. આ છેલ્લી ઘટના લઈને આપણે પૂરું કરીશું. આ ઘટનામાં એક અંબરીશ મહારાજ કરીને ભગવાનના ભક્ત છે. ભગવાનની ભક્તિ છે એ અનેક પ્રકારે થાય. શ્રવણમ કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાખ્યમ, આત્મનિવેદનમ. તો આ બધી રીતે ભગવાનની ભક્તિ થઈ શકે. આમાં ખાલી એક જ વસ્તુ પકડી લો ને તો બી બહાર થઈ જાવ, એવું પ્રભુપાદજી લખે છે. શ્રવણમ, ખાલી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ખાલી આટલું શ્રવણ કરતા રહીએ ને તો બી ફૂલ માર્ક, 100 આઉટ ઓફ 100. 9 સબ્જેક્ટ છે, બરાબર? 9 સબ્જેક્ટમાંથી કોઈ પણ એક સબ્જેક્ટમાં તમે પાસ થઈ જાઓ, પૂરું. બાકી બધા સબ્જેક્ટમાં પાસ, એવું છે. પણ આ જે અંબરીશ મહારાજ હતા ને, 9 સબ્જેક્ટમાં 100માંથી 100 લાયેલા. શ્રવણમ તો કે 100માંથી 100, કીર્તનમ તો કે 100માંથી 100, અર્ચનમ 100માંથી 100, વંદનમ 100માંથી 100. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, શું હતું? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, અર્ચનમ, પાદ સેવનમ, વંદનમ, દાસ્યમ, આત્મ નિવેદનમ. આ 9 પ્રક્રિયાઓમાં 100માંથી 100 માર્ક લાવવા વાળા અંબરીશ મહારાજ. અને મહારાજ એટલે આખી પૃથ્વીના સમ્રાટ હતા. એ વખતે તો આપણે વાત થઈ હતી કે એ વખતે સમ્રાટ કેવા હતા, આખી પૃથ્વીના. આપણા જેવું નહીં કે એક નાનકડું પેલું રાજ્ય લઈને બેસી રહ્યા ચીફ મિનિસ્ટર. નાનકડું મોટું કહેવાય અત્યારે, પણ તો બી એવું નહીં પ્રાઇમ મિનિસ્ટર, ના એવું નહીં, આખી પૃથ્વીના સમ્રાટ. અને જબરજસ્ત ઐશ્વર્ય છે, જબરજસ્ત જેને કહેવાય કે એમનું એ, છતાંય એમનું 24 કલાક એ ભગવાનની ભક્તિમાં જાત જાતના કાર્યો કર્યા કરે. થોડીક વાર શ્રવણ કરતા હોય, થોડીક વાર કીર્તન કરતા હોય, થોડીક વાર સ્મરણ કરતા હોય, જાત જાતનું કર્યા કરે. તો એમની ખ્યાતિ એટલી બધી ઉપરના લોકો સુધી પહોંચી ગઈ ને, તો એક મહર્ષિ દુર્વાસા હતા, રુદ્રનો અવતાર હતા, હે ને, બહુ ક્રોધી, બધાને ખબર હશે. તો એમને એમની કીર્તિ ના પોસાય કે આ કેવું યાર, હું આટલો યોગી, જબરજસ્ત મારો પ્રભાવ
અને મારા કરતા પણ એમનું નામ વધારે, એવું થોડું ચાલે. હું જઈને એને પરીક્ષા લઉં છું અથવા તો એને બરાબર બતાવી દઉં છું કે ક્યાં છે. ત્યાં આગળ ગયા, એકાદશીના દિવસે ગયા, સોરી બારસના દિવસે ગયા, બારસના દિવસે એટલે એકાદશી પછી બારસે આપણે ઉપવાસ જે છે એ તોડવાનો હોય, બરાબર ને? એની પણ વિધિ હોય કે સૂર્યોદય થાય પછી એના અમુક પ્રહરમાં 2 પ્રહરમાં તમારે ઉપવાસ તોડવો પડે, ઉપવાસ તોડવાનો અને એ રીતે કરવાનો. હવે એ જ વખતે ત્યાં ગયા એટલે અમરીશ મહારાજે ખૂબ પ્રેમથી સ્વાગત કર્યું છે. એમને કીધું સરસ સમય તમે આવ્યા છો, હું તમારી સાથે આપણે જે આ ઉપવાસ છે એ તોડીશું અને તમને હું ભોજન કરાવવા માંગુ છું. દુર્વાસાજી કે હું સ્નાન કરીને આવું નદીમાં, સંધ્યા કરીને આવું, ત્યાં સુધી રાહ જુઓ. જરૂર. આ તો ગયા છે ત્યાં આગળ અને દુર્વાસાજી છે નદીમાં ગયા અને પછી ભૂલી ગયા અને થોડુંક મનમાં પણ એવું કે ચાલો જોઈએ શું કરે છે રાજા. અને પેલું વ્રત તૂટે એ પણ ના ચાલે. રાજાએ મંત્રીઓને બોલાયા કે શું કરવું જોઈએ. મંત્રીઓ પણ કીધું કે તમે પોતે જ ભક્ત છો અને ભક્ત હંમેશા દક્ષ હોય. આપણે આગળના શ્લોકમાં જ જોયું. એક વિચાર કરો. રાજા કે હા, ભગવાનનું ચરણામૃત છે ને એ હું થોડુંક પી લઉં તો ઉપવાસ પણ ના તૂટે અને મેં ખાધું પણ નથી. એટલે એમ કરીને અમે ચરણામૃત લઈ લીધું. પેલી બાજુ દુર્વાસાજીને ખબર પડી ગઈ કે આને આવું કર્યું છે. ધુઆ પુઆ થતા આયા છે ને આવીને કે હવે તને ખબર નથી દુષ્ટ છો ને કે આમ તો પોતાનું નામ ફેલાવીને બેઠો છે ને તારા ઘરે કોઈ ઋષિ આવ્યા હોય તો કેમ સ્વાગત કરવું એનું ખબર નથી ને આ રીતે તું મારા વગર તું ઉપવાસ તોડી લીધો ને બિલકુલ નહીં ચાલે, તને એની સજા ભોગવવી જ પડશે. અમરીશ મહારાજ 2 હાથ જોડીને ઉભા છે અને એમને જટામાંથી આમ એક વાળ તોડીને નાખ્યો અને રાક્ષસ ઉત્પન્ન કર્યો કે આ અમરીશનો હાલ ને હાલ નાશ કર કે. અમરીશ મહારાજ 2 હાથ જોડીને ભગવાનની પ્રાર્થના કરે છે કે હે ભગવાન, જો તમારી આ જ ઈચ્છા હોય કે મારે આ જ રીતે દેહ છોડવાનો છે તો હું તૈયાર છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને રાક્ષસ આવે છે ત્યાં આગળ. રાક્ષસ હજી તો પહેલું ડગલું ભરે છે ને ભગવાનનું સુદર્શન ચક્ર કરતું આવે છે અને રાક્ષસને ધડમાંથી અલગ કરી નાખે છે. અને પછી ચક્ર જે છે દુર્વાસાજીની પાછળ જાય છે. દુર્વાસાજી પ્રાણ બચાવીને ભાગે છે. દોડતા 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 બ્રહ્મલોકમાં પહોંચી જાય છે. બ્રહ્માજીને કહે છે કે મને બચાવો, આ પાછળથી સુદર્શન ચક્ર આવે છે. બ્રહ્માજી કે શું વાત કરો છો, સુદર્શન ચક્રને હું બચાવું તમને? મારું કોઈ કંટ્રોલ જ નહીં, કે મારા સ્કોપની વાત જ નથી, આગળ જાઓ. દોડતા દોડતા સીધા કૈલાસમાં જાય છે. કૈલાસ પર્વત પર શિવજીને કહે છે બચાવો પ્રભુ આ સુદર્શન ચક્રથી. શિવજી કહે કે ભાઈ સ્ટ્રેટ ટુ વિષ્ણુજી, વૈકુંઠ. અને એ કેવી પર્સનાલિટી હતા દુર્વાસાજી, સો પાવરફુલ. એક ઘડીના છઠ્ઠા ભાગમાં બ્રહ્મલોકથી ઘડીના છઠ્ઠા ભાગમાં કૈલાસ, કૈલાસથી છઠ્ઠા ભાગમાં વૈકુંઠ પહોંચી જાય છે. વિષ્ણુજી ઉભા થઈને સ્વાગત કરે છે કે આવો મહર્ષિ, કેમ આવ્યા છો? કે પ્રભુ તમારું આ સુદર્શન ચક્ર એને બંધ કરો ને, આ મારું જીવ લેવા આવે છે. પ્રભુ કે હું તો વેચાઈ ગયું છું, મારો કોઈ કંટ્રોલ જ નથી. હું અને મારું બધું જ જે સાર સરંજામ છે એ મારા ભક્તોની સેવામાં છે. મારા કહેવાથી આમાં કાંઈ થાય જ નહીં કે પ્રભુ આ મારી શક્તિની બહારની વાત છે. કે શું વાત કરો છો, સુદર્શન ચક્ર તમારું ને તમે જ આમ હાથ ઊંચા કરી દો કેમ ચાલે? પણ હોશિયાર હતા. સારું તમે હાથ ઊંચા કરી દો બરાબર છે, પણ રસ્તો તો બતાવો. જાઓ કે પાછા. કોની પાસે? જેનું તમે અપમાન કર્યું એની પાસે. જો એ કદાચ ધારે તો એ તમારી છુટ્ટી થાય, બાકી તો આજે તમે દોડતા દોડતા પાછા જાય છે અમરીશ મહારાજના ચરણોમાં. અમરીશ મહારાજ કે નહીં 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 મહર્ષિ, મારા પગને તમે અડાય. હવે તમે રહ્યા મહર્ષિ ને હું આ સંસારી ગૃહસ્થ માણસ, બહુ પાપ થઈ જશે. પ્રભુ આમ ના કરશો કે નહીં, મને આ સુદર્શન ચક્રથી બચાવો. અમરીશ મહારાજના શબ્દો સાંભળો. અમરીશ મહારાજ આંખો બંધ કરીને ભગવાનના પ્રાર્થના કરે છે કે પ્રભુ મારા જીવનમાં એક ક્ષણ પણ મેં તમારી દિલથી ભક્તિ કરી હોય ને તો હાલ ને હાલ આ સુદર્શન ચક્ર અહીંથી અદ્રશ્ય થાય અને દુર્વાસા મુનિને હું મારું સમગ્ર ત્યાં સુધીનું પુણ્ય ફળ આપી દઉં છું. એમને આમાંથી મુક્ત કરો. અને દુર્વાસા મુનિની તુરંત એમાંથી મુક્તિ મળે છે. દુર્વાસા મુનિ એમને પ્રણામ કરે છે. આવો છે ભક્તનો પ્રભાવ. આને કહેવાય ભક્ત. મિત્ર અને શત્રુ સાથે સમાન રીતે વર્તે છે, આને કહેવાય ભક્ત. અને આગળ આવે છે 20મા શ્લોકમાં, જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે, મને જ પોતાનું સર્વોપરી ધ્યેયમાંની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પ્રાણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે.
કેવા ભક્તો? ભગવાન કે છે મને જ ધ્યેય માને. મારું ધ્યેય શું હોવું જોઈએ? કે મારે ભગવાનના ધામમાં પાછું જવું છે, ગોલોક વૃંદાવન ધામમાં. એ મારું ધ્યેય હોવું જોઈએ. પ્રભુપાદે પહેલું મેગેઝિન ચાલુ કર્યું, પહેલું ભારતમાં હતા ત્યારે. શું નામ હતું એનું? ના રાખી શક્યા હોત કે કૃષ્ણ પ્રેમ, ના રાખી શક્યા હોત કે વિષ્ણુ ભક્તિ. કશું નથી રાખ્યું. શું રાખ્યું છે? બેક ટુ ગોડ હેડ. એક જ નામ રાખ્યું છે, બેક ટુ ગોડ હેડ. ખબર છે શું હોવું જોઈએ? તમારો ને મારો ને આપણા બધાનો એક જ ટાર્ગેટ હોવો જોઈએ. શું ટાર્ગેટ હોવો જોઈએ? ભગવાનના ધામમાં પાછા જવાનું. એને જો ધ્યેય માની આપણે શ્રદ્ધાપૂર્વક ભગવાનને ભોગ લગાવીએ, શ્રદ્ધાપૂર્વક હરે કૃષ્ણના જપ કરીએ અને ભગવાનના કામમાં પરાયણ રહીએ તો આપણે ભગવાનને અતિશય પ્રિય બનીએ. આ જે ઘટના છે અહીંયા આગળ બિલ્વ મંગલ ઠાકુરની ઘટના છે. બિલ્વ મંગલ ઠાકુર જે છે એ સાઉથમાં, દક્ષિણમાં એક બહુ જ જમીનદાર બ્રાહ્મણના ઘરે એમનો જન્મ થયો હતો અને ખૂબ જ ધન હોવાના કારણે, સ્વાભાવિક છે ધન છે એ જનરલી ગેરમાર્ગે દોરે, કારણ કે કુસંગ આવે. ધનના કારણે શું થાય? ખરાબ લોકો છે તમારી પાસે ખેંચી આવે અને તમારા બાળકોને તમને ગેરમાર્ગે દોરે. એટલે એમને એક વેશ્યા સાથે સંબંધ હતો. અને કેવો સંબંધ? એક દિવસ એમના પિતાનું શ્રાદ્ધ કરતા હતા તો એમના બ્રાહ્મણોને કે જલ્દી કરો, જલ્દી કરો, મારે ચિંતામણીના ઘરે જવાનું છે. ચિંતામણી એ વેશ્યાનું નામ હતું. તો શ્રાદ્ધ પછી છે ને જે ભગવાનને ભોગ લગાવે, શ્રાદ્ધમાં કોની પૂજા થાય? શ્રાદ્ધમાં વિષ્ણુજીની પૂજા થાય, બરાબર ને? તો એ જે ભોગ લગાવે ને એ કરે, ભોગ જે લગાવ્યો એ પછી જયારે એનું સંતાન જયારે એને જમે ને ત્યારે એના પૂર્વજોને તૃપ્તિ થાય. તો એને જમવા પણ નથી રોકાતો અને કે આને બાંધી દો, કે હું ત્યાં જઈને ખાઈશ. અને એ લઈને નીકળે છે. જબરજસ્ત ધોમધમાર વરસાદ પડે છે અને રોજ એ નદી પાર કરીને પેલી નાવડીમાં બેસીને જતો હોય છે. પણ નદી બે કાંઠે ગાંડી તૂટ, કોઈ નાવડી નહીં નદી ત્યાં આગળ, નાવિક નહીં. તો એ કૂદકો મારે છે કે હું તરીને પાર કરીશ. અને એટલું બધું પાણી, તો તરવામાં પણ તકલીફ. તો એક લાકડું તરતું હોય છે, એને પકડી લે છે અને પકડીને સામે કાંઠે પહોંચે છે. અને જયારે જોવે છે તો એ લાકડું નહીં, એ સબ હોય છે. ત્યાં આગળ જઈને જાય છે. ચિંતામણીના ઘરમાં, ઘર બંધ હોય છે, અંદર ફળિયામાં કૂદકો મારવા માટે દોરડું પકડીને અંદર જાય છે. ખબર પડે છે તો સાપ છે. ત્યારે ચિંતામણી ખોલે છે ત્યારે એને કહે છે જો તારા માટે હું કેટલા કષ્ટ વેઠીને આવ્યો. ચિંતામણી કહે છે ઓહો, આટલી જ આસક્તિ જો તમે શ્રી કૃષ્ણમાં રાખી હોત, એમના ચરણ કમળમાં રાખી હોત તો માનવ દેહ મળ્યો સફળ થઈ જાય. આજે વેશ્યાના મોંમાં આવા શબ્દ ના આવે, પણ એમના પૂર્વ જન્મમાં એમને ગુરુ કર્યા હતા. અને ગુરુ કમિટમેન્ટ લે છે કે જ્યાં સુધી તું પાછો નહીં જાય ભગવાનના ધામમાં, ત્યાં સુધી હું તને દોરવા માટે આવીશ. અને એમના ચિંતામણીના શરીરમાં આવીને ગુરુ મહારાજ બોલ્યા છે, એના શબ્દો એમને જબરજસ્ત લાગી આવે છે. ત્યાંથી જ નીકળી જાય છે સીધા વૃંદાવન જવા માટે. હવે જીવન તો આખું કૃષ્ણને, ના કૃષ્ણ બીજું કાંઈ નહીં. પણ રસ્તામાં જતા હોય છે, પેલા જૂના પુરાણા સંસ્કારો હોય ને, એક સુંદર સ્ત્રી જોવે છે, એની પાછળ મોહિત થાય છે અને પાછળ જાય છે. અને એક ઘરમાં જઈને ત્યાં આગળ એમના એ સ્ત્રીનો પતિ બહાર બેઠો હોય છે. સ્ત્રી એને કહે છે કે પેલા પાછળ જે વ્યક્તિ છે મારી પાછળ પીછો કરે છે ક્યારનો. તો એ વ્યક્તિ, એ જે પૂરું એમનો પતિ હોય છે, એ પૂછે છે કે બોલો મહારાજ કેમ આવ્યા છો? તમે કોઈ બહુ જ સારા કુટુંબના લાખો છો, તમારા જેના કહેવાય કે તમારા કપડા ઉપરથી ને તમારા જે આહોભાવ ઉપરથી. તો ત્યારે એમને ભાન થાય છે. એ કહે છે કે હા, મારે તમારી પત્નીને મળવું છે, બોલાવો. અને એ વ્યક્તિને ખ્યાલ આવી જાય છે કે આ વ્યક્તિ જે છે કંઈક પહોંચેલ છે. એમની પત્નીને કહે છે કે ભાઈ ઘરે અતિથિ છે, બોલાવે છે, આવો. આવે છે એટલે એમને કહે છે કે માં, તમારા વાળમાં જે પિન છે ને મને કાઢી આપો. અને જેવી કે શું કે મને આપો તો ખરા. જેવી પિન આપે છે, આંખના ડોળા ત્યાં એ કાઢી નાખે છે કે આને મને બહુ પરેશાન કર્યો, કૃષ્ણથી મને દૂર લઈ જાય છે અને હવે એ ના જોઈએ. અને પછી એ જાય છે ત્યાં આગળ 700 વર્ષ સુધી વૃંદાવનમાં એ ભગવાનના ભજન કરે છે. અને કનૈયો રોજ એમના ભજન સાંભળવા આવે છે. બાબા દૂધ પીશો, દૂધ લાવો, અને ભજન સાંભળે એમને. અને ભગવાનને આવું જે છે, આપણે એમની નકલ નથી કરવાની, બરાબર, પણ આપણે એ ભાવ લેવાનો છે કે ધીમે ધીમે મારે અનન્ય ભક્તિ કરવી જોઈએ અને ભગવાનના અત્યંત પ્રિય બનવું જોઈએ. તો આ સાથે આજનો અધ્યાય જે છે અહીંયા આગળ પૂર્ણ થાય છે. બહુ જ એક ઇમ્પોર્ટન્ટ એનાઉન્સમેન્ટ છે. એક નહીં, 2 એનાઉન્સમેન્ટ છે. પહેલી એનાઉન્સમેન્ટ એ છે કે ગઈ વખતે આપણી વાત થઈ હતી એમ, વૃંદાવન યાત્રા જે છે 22 થી લઈને 25 તારીખ, 22, 23, 24, 25 એ 5 દિવસની વૃંદાવન યાત્રા છે, 4 દિવસની. તો ઇસ્કોન મંગલુરુ તરફથી થાય છે. અમે ઓક્ટોબરમાં માયાપુર ગયા હતા, ત્યારે પણ સુંદર યાત્રા, ઘણા બધા ભક્તો જોડાય છે. તમને બધાને વિનંતી છે કે જો શક્ય હોય તો જરૂર એમાં જોડાઓ.
બહુ જ ભક્તોની સાથે જ્યારે આપણે સમય કાઢીએ છીએ ને ત્યારે એ સમય આપણો સોના જેવો થઈ જાય છે. કારણ કે આપણા માનસિકતામાં, આપણી ભક્તિમાં ઘણું જ પરિવર્તન આવે છે, ઘણું બધું અપલિફ્ટમેન્ટ થાય છે. એટલે એ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બીજું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે ઇસ્કોન મંગલુરુના જે બીજા બધા આ બધી સેવાઓ ચાલે છે, એ બધી સેવાઓમાં આપણે કંઈક ને કંઈક રીતે, જે રીતે આજે ભગવાને કીધું કે આપણે શું કરી શકીએ, તો કઈ ને કઈ રીતે આપણે ભગવાનના કામમાં જેને કહેવાય ને કે પ્રદાન કરી શકીએ. તો એ જે છે એ મારે તમને કહેવું છે કે તમે કેવી રીતે આ જે સેવા છે એમાં તમારું યોગદાન આપી શકો છો. તો એનું એક નાનું અમથું પ્રેઝન્ટેશન છે. શ્રી રાધા ગોવિંદ કી જય. આજે ચાલી રહ્યું છે કાર્યક્રમ, અત્યાર સુધી આપણે વાતથી 6.5 લાખ લોકો સુધી આ પહોંચ્યું છે, ફ્રી ઓફ કોસ્ટ. આમાં ઘણા બધા દાખલા તરીકે ઝૂમ એકાઉન્ટ છે અથવા તો સર્વર છે, બધા ઘણા બધા એમાં ખર્ચા હોય છે. તો વધારે ને વધારે લોકો સુધી ફ્રી ઓફ કોસ્ટ પહોંચી શકે એના માટે તમે એમાં યોગદાન કરી શકો છો. એક મંદિર સરસ બની રહ્યું છે. જો આ જગ્યા દેખાય છે ને સેન્ટરમાં, એ સેન્ટર વાળી જગ્યા ઉપર આ જગ્યા ઓલરેડી મળી ગઈ છે અને એમાં બાંધકામ ચાલુ થઈ રહ્યું છે. અને આ જગ્યામાં શ્રી રાધા ગોવિંદનું મંદિર બનવાનું છે. અત્યારે છેલ્લા 20 વર્ષથી એક ભાડાના ઘરમાં આ રાધા ગોવિંદનું મંદિર જે છે એ છે. અત્યારે રાધા ગોવિંદ ત્યાં વિરાજમાન છે. પણ 2020 લગભગ 1.5 વર્ષથી જૂનથી આપણે આ વર્ક ચાલુ કર્યા અને ઘણા બધા ભક્તોનો એમાં સહયોગ મળ્યો અને બધાએ એવી ઈચ્છા કરી કે આના રેસિડેન્શિયલ ક્લાસીસ પણ હોવા જોઈએ. દાખલા તરીકે કોઈને જઈને 18 દિવસમાં ગીતાનો આખો ક્લાસ કરવો છે તો ત્યાં રહેવાની અને બધી ભાષાઓમાં વ્યવસ્થા હોવી જોઈએ. એટલે બધા ભક્તોના સહાયથી આ જમીન લઈ શક્યા છીએ અને એનું આ સરસ કાર્ય ચાલુ થયું છે. અને આ કાર્યમાં અલગ અલગ રીતે સહાયતા થઈ શકે છે. લાઈક એક ઈંટની સેવા, એક ઈંટ 1,500 રૂપિયા, કોઈ એક ઈંટ, 2 ઈંટ, 3 ઈંટ, 4 ઈંટ તો 3,000, 3,500. એક પ્રતીક છે કે આવડું મોટું મંદિર બને છે, એમાં એક ઈંટ મારી તો ભગવાન હું શું કરી શકું, તો કે આ કરી શકું. એવી રીતે તો એ રીતે પોતાની શક્તિ પ્રમાણે 1 ઈંટ, 2 ઈંટ, 3 ઈંટ, 4 ઈંટ આપણે આપી શકીએ છીએ. પછી એનાથી વધારે જો ભગવાને શક્તિ આપી હોય તો 1 સ્ક્વેર ફૂટ જગ્યા, 2 સ્ક્વેર ફૂટ જગ્યા, 3 સ્ક્વેર ફૂટ જગ્યા, 5,000 સ્ક્વેરમાં 1 સ્ક્વેર ફૂટ, એ રીતે રાખી છે. તો આવડા મોટા મંદિરમાં કે ભાઈ 2 સ્ક્વેર ફૂટ જગ્યા મારી કે 5 સ્ક્વેર ફૂટ મારી, એ રીતે આપણે પ્રદાન કરી શકીએ છીએ. એક બહુ જ ઇમ્પોર્ટન્ટ અને જે કહેવાય ને કે લોકપ્રિય જે સ્કીમ છે એ શ્રીલા પ્રભુપાદ પોતે નક્કી કરીને ગયા. એને કહેવાય છે લાઈફ મેમ્બરશીપ, લાઈફ પેટ્રોન. લાઈફ પેટ્રોનમાં શું છે, ઇસ્કોનના ભારતમાં અને ભારતની બહાર દેશ વિદેશના મોટા મોટા બધા જ નગરોમાં ઇસ્કોનના સેન્ટર છે અને ત્યાં ગેસ્ટ હાઉસ, રહેવાની ને બધી વ્યવસ્થા હોય છે, રહેવા જમવાની બધી. તો જો ઇસ્કોન મેમ્બરશીપ આ પેટ્રોન બને તો એને એક લાઈફ મેમ્બરશીપ કાર્ડ આપે છે. આપણે કેવું ક્રેડિટ કાર્ડ હોય, ડેબિટ કાર્ડ હોય, આધાર કાર્ડ હોય અથવા તો પાન કાર્ડ હોય, એવું કાર્ડ આવે ફોટો સાથે, હોલોગ્રામ સાથે. તો તમે ઇસ્કોનના કોઈ પણ સેન્ટરમાં 3 દિવસ માટે રહી શકો છો. એટલે દાખલા તરીકે મારે મહિનામાં 15 દિવસ જર્ની કરવાનું રહે, મારી નોકરી એવી છે, મારો ધંધો એવો છે, તો હું જ્યાં પણ જઉં તો મારી પહેલી પ્રેફરન્સ હોય કે એ ગામમાં જો ઇસ્કોનનું સેન્ટર હોય, હું એડવાન્સમાં કહી દઉં ફોન કરીને, તો મારું બુકિંગ થઈ જાય. અને સામાન્ય મેન્ટેનન્સ ચાર્જ હોય થોડાક 100 રૂપિયા કે વેરી નોમિનલ, તો એમાં મને ત્યાં આગળ જેને કહેવાય ફર્સ્ટ ક્લાસ, દાખલા તરીકે અમુક તો આમ જ્યાં પણ હું તો ઘણી બધી જગ્યાએ રહ્યો છું, બધી જગ્યાએ ટોપ વ્યવસ્થા છે. પણ આમ આપણે જોઈએ તો જેને કહેવાય 4 સ્ટાર હોટલ કાઇન્ડ ઓફ સર્વિસ, બહુ સરસ. અને એવું કે હોટલનું જે રાજસિક વાતાવરણ, એની જગ્યાએ આખું વાતાવરણ જ સાત્વિક હોય. તમે ત્યાં જાઓ, તમને પોતાને માળા કરવાની ઈચ્છા થાય. અને બધી જ રીતે રહેવા જમવાની વ્યવસ્થા, તમને ભગવાનનો સરસ પ્રસાદ મળે અને સવારે 4 વાગ્યાથી જ મંગલ આરતીમાં ભાગ લઈ શકો. રાઈટ. મારે કોઈક વાર મુંબઈ જવાનું થાય, એ જ મહિનામાં બીજી વાર દિલ્હી જવાનું થાય, હું ફોન કરાવીને બુક કરી શકું અને એમાં રહી શકું. રાઈટ. તો અને ફોરેનમાં પણ બધી જ જગ્યાએ મોટા મોટા કન્ટ્રીઝમાં આપણે જોયું હતું તો ઇસ્કોનના મંદિર છે અને ત્યાં આગળ ગેસ્ટ હાઉસ હોય, ત્યાં તમે એડવાન્સમાં ફોન કરીને રહી શકો છો. તો આ એક મોટો ફાયદો છે. બીજું કે તમને ઇસ્કોનના જે મોટા મોટા આપણા ફેસ્ટિવલ હોય એમના માટે તમને ઇન્વિટેશન મળે છે અને તમને આખો શ્રીમદ ભાગવતમ અને પ્રભુપાદની મુખ્ય પુસ્તકોનો આખો સેટ આપવામાં આવે છે. બરાબર. બર્થડેના દિવસે તમારી ત્યાં સુંદર પૂજા થાય છે, આપણા નામથી સરસ. આ વખતે જ અમે હમણાં કરી. તો એટલે આ બધું જ જે છે એ લાઈફ પેટ્રોન મેમ્બરશીપમાં આવે છે. 35,555 જે છે એની ટોટલ એ છે, આ સેવાની વેલ્યુ છે. પણ તમે ઇન્સ્ટોલમેન્ટમાં પણ આપી શકો છો અને 1 વર્ષના અંદર તમે એને પે કરી શકો છો, અગર એક સાથે ના કરવું હોય તો. પણ આમ જોવા જાવ તો બહુ જ જેને કહેવાય પ્રચલિત પ્રભુપાદના સમયથી અને જેને કહેવાય લાખો લોકો જેનો લાભ લઈ રહ્યા છે એ આ સેવા છે. બીજી જે છે કે કોઈને ભગવાને હજી વધારે કૃપા કરી હોય, રાઈટ,
અને અને ખરેખર એનામાં એટલી કૃપા, ન કેવલ પૈસાની કૃપા પણ મન પણ આપ્યું હોય કે હું ભગવાનના કામમાં કંઈક પ્રદાન કરું, તો ધર્મ કરતા સેવા છે. 1,08,000 ધર્મ કરતા સેવા છે. એ 3 વર્ષમાં આપી શકાય છે. પણ બહુ જ જેને કહેવાય કે એમાં પણ એક તમને શું કહેવાય મેમ્બરશીપ, પછી પ્રતિષ્ઠાપન યજ્ઞમાં તમને એ VIP પાસીસ અને એ બધું પણ એની સાથે આપવામાં આવે છે. પછી ધર્માધિકારી સેવા છે કે જે 2,70,000 રૂપિયા છે. અને એમાં ત્યાં આગળ એક દિવાલ બનાવાય કે જેમાં જેને પણ આ બધા લોકોએ દાન કર્યું હોય એમના વોલ ઓફ સ્પિરિચ્યુઅલ ફેમ એને કહેવાય, આધ્યાત્મિક ખ્યાતિની દિવાલ. તો એમાં એમનું જે છે કે પેઢીઓ સુધી જે કોઈ પણ આવે જોઈ શકે ત્યાં એમનું જે છે એ નામ કે રાખવામાં આવે છે. અને મુખ્ય ધર્માધિકારી સેવા 5,40,000. તો એમાં તો સેમ અને ભગવાનની જે વિગ્રહ હોય એની નીચે એમના નામનું એ પણ તકતી પણ રાખવામાં આવે છે, જેને કહેવાય ને કે પ્લેટ, કે જેથી કરીને એમને સદૈવ આશીર્વાદ મળતા રહે. મહામુખ્ય ધર્માધિકારી 10,80,000. એકચ્યુઅલી જે આખો પ્રોજેક્ટ છે લગભગ 15 કરોડ રૂપિયાનો આ ભગવાનનું મંદિરનો પ્રોજેક્ટ છે. તો આ રીતે અલગ અલગ સેવા છે. જે પણ શક્તિ, મનની શક્તિ, આર્થિક શક્તિ, જે કંઈ પણ તમને આપી હોય એ તમે એમાં પ્રદાન કરી શકો છો. બીજા જે અલગ અલગ સેવા છે કે લાઈક ફૂલહાર સેવા છે, ભોગ સેવા છે, એ બધી સેવાઓ પણ જે છે એ તમે એમાં કરી શકો છો. રાજભોગ સેવા, સર્વ સેવા, ધૂપ સેવા, ક્ષીર નૈવેદ્ય. રાધા કૃષ્ણનું મંદિર હોય ને એટલે એને બહુ જ 17 જાતના ભોગ ચડાવવા પડે. સવારે 4 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી 8 બ્રહ્મચારીઓ એની પાછળ લાગ્યા રહે. કારણ કે એમને સવારના તમને એમને 4:30 વાગે ઉઠાડે, એમને તરત મંગલા આરતી પછી એમને ખીર ધરાવવામાં આવે. એનું પ્રભુપાદનું આખું સિસ્ટમ છે. એટલે આ બધું કામ જે છે એમાં બહુ જ મહેનત પડે અને બધું જ સિસ્ટમેટિક. તમે ફૂલ સેવા કરી હોય તો ફૂલ સેવાની રિસીપ્ટ બને વ્યવસ્થિત ને એ પ્રમાણે જ કામ થાય. એક પૈસો તમારો ખોટો ના જાય. 17મા અધ્યાયમાં આપણે જોઈશું દાનના પ્રકાર. તમે જોજો કે સાચું દાન ક્યાં કરેલું કહેવાય. એટલે આ જે છે એકદમ સાચો એ જે છે. તમે રાજભોગ સેવા, સર્વ સેવા, ધૂપ સેવા, આ બધા પુષ્પ અલંકાર સેવા એ બધું કરી શકો છો. તો મારી તમને બધાને વિનંતી છે કે તમે જરૂર એટલી પણ શક્તિ હોય. હરે કૃષ્ણ. અને યાત્રા વિશે શોર્ટમાં જે મેં તમને કીધું એના ઉપરાંત બીજું એ છે કે દરેક ગામથી, દરેક શહેરથી કોઈનું કોઈ જતું હોય છે, બરાબર. તો તમને ક્યારેક એવું હોય કે અમે એકલા છીએ કે કોઈ રીતે કેવી રીતે જવું, તો સેન્ટ્રલમાં જ્યારે આપણે ઇન્ફોર્મ કરીએ ને તો એ લોકો એની સાથે કનેક્ટ કરે છે. લગભગ 150-200 જેટલા વોલેન્ટિયર્સ છે બધા. તો તમે દાખલા તરીકે કોઈ આગ્રા આવતું હોય, કોઈ દિલ્હી આવતું હોય, કોઈ મથુરા આવતું હોય, તો ત્યાંથી આગળની બધી વ્યવસ્થા માટે એ લોકો સપોર્ટ કરતા હોય છે. એકચ્યુઅલી યાત્રા વૃંદાવનથી જ ટુ એન્ડ ફ્રો છે, પણ વૃંદાવન સુધી આવવા માટેની જે વ્યવસ્થા જે છે એમાં એ લોકો હેલ્પ કરી દેતા હોય છે. ત્યાં રહેવાનું બધા જ AC રૂમ છે, લગભગ 200 જેટલા રૂમ છે. અને રહેવાની, જમવાની અને આખી જેને કહેવાય ને કે સાથે આપણા જે ભગવાનના ભક્તોને ગાઈડ તરીકે લઈને જે આનંદ મળે એની બધી વ્યવસ્થા પ્રભુ કરતા હોય છે. સાંજના ભગવાનના ભક્તો આવીને સરસ આપણને એમનો લેક્ચરને જે કહેવાય સંદેશો આપતા હોય છે. એટલે બહુ જ ભક્તિમાં આગળ વધવા માટે અને ધામમાં જવું હોય તો કદી એકલા ના જવું, હંમેશા ભક્તોની સાથે જવું, એની વાત જ અલગ હોય છે. એટલે એના માટે આ સર્વશ્રેષ્ઠ ઓપોર્ચ્યુનિટી છે, તક છે, આપણા જ બારણે આવેલી છે. એનો જરૂર લાભ લેશો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પ્રભુ ગુરુનાથ પ્રભુ હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હા. પ્રશ્ન નથી પ્રભુજી, હેન્ડ રેઝ કરીને કોઈ પૂછવું હોય તો પૂછીએ. ના કઈ છે નહીં. આઈ થિંક આજે ઓલરેડી આપણે 9:25 થઈ છે. તો અને ભક્તિ યોગનો અધ્યાય હતો, તો આપણે બધા ફરીથી એક માળા કરીને છૂટા પડી જાય તો વધારે સારું. હા પ્રભુજી, વાંધો નહીં. યસ.